Hare Krishna, Hare Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Hare Krishna, Hare Krishna, Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Krishna, Hare Hare, Hare Hare Krishna, Ram, Krishna Hare Krishna, Ram, Hare Ram Hare, Ram, Hare Hare, Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare Hare, Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna, Hare Hare, Krishna Krishna, Ram, Hare Hare Hare, Ram, Ram Ram, Hare Hare Hare, Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna, Hare Hare Krishna, Hare, Krishna Krishna, Ram, Hare Hare Hare, Ram, Ram Ram, Hare Hare Hare, Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna, Hare Hare, Hare Hare, Hare Ram, Hare Ram, Hare Ram, Ram Ram Ram, Ram, Hare Hare, Hare Hare, Hare Krishna, Hare Krishna Krishna, Krishna, Krishna Hare Krishna, Hare, Hare Hare, Hare Ram, Hare Ram Ram, Ram, Hare Hare Ram, Hare, Hare Ram, Ram Ram, Hare Hare Krishna, Hare, Krishna Krishna, Hare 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 Krishna, Ram, Krishna Ram Ram, Krishna, Hare Hare Hare, Hare, Hare Ram, Hare Hare Ram, Krishna, Hare Ram, Krishna Ram Krishna, Ram, Hare Hare Hare, Hare, Hare Ram, Hare Ram, Krishna, Ram Ram, Hare Hare Krishna, Hare, Hare Hare, Hare Krishna, Hare Krishna Ram, Krishna, Hare Hare Ram, Hare, Ram Ram, Hare Hare Ram, Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna Ram, Hare Ram, Ram Ram, Hare Hare Ram, Hare Hare, Ram, Ram Ram, Hare Hare Krishna, Hare, Hare Krishna, Krishna Hare Krishna, Krishna, Hare Hare, Krishna Hare Hare Hare, Ram, Hare Ram, Ram Hare Ram, Ram, Hare Ram Hare, Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Krishna Krishna, Krishna Krishna, Hare Krishna, Hare, Hare Hare, Hare Hare Ram, Hare Ram, Ram, Ram Ram, Ram Hare Ram, Hare, Ram Hare Hare Hare, Krishna, Hare Hare Krishna, Krishna, Krishna Hare Krishna, Krishna, Hare Hare, Krishna Hare Krishna, Ram, Hare Hare Hare, Ram, Ram Hare Ram, Hare Ram, Hare, Hare Hare Ram, Ram Krishna, Ram, Hare Hare Krishna, Hare, Hare Hare Hare, Krishna, Hare Hare Krishna, Ram, Hare Ram, Krishna, Ram Hare Ram, Hare, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Krishna, Hare, Hare Hare, Hare Ram, Krishna, Hare Ram, Krishna Ram Hare Ram, Krishna, Krishna, Dharmesh Krishna, Hare Prabhuji. Hare, Hare Krishna. Welcome, Kumud Mataji. Hare Hare Krishna, Krishna. Thank you. Hare Krishna, Hare Krishna. Ah, I did mute all or what? My God. Hare Krishna. તમે unmute કરી શકો છો. I had by mistake done mute all. હું પોતાને સ્ટોપ ના કરી શકી પ્રભુજી. 18મો અધ્યાય મારો મોસ્ટ ફેવરેટ છે. હું આ ગલ્લા આવી ગઈ પ્રભુજી. Yes, Mataji. મને 18મો અધ્યાય સાંભળવો બહુ જ ગમે છે. ગમે ત્યારે કહો મને, આઈ એમ ઓલવેઝ રેડી ટુ હિયર. મને બહુ જ ગમે છે. Very nice, Mataji. Thank you for coming. Thank you. So આજે ઘણા બધા આપણા વોલેન્ટિયર્સ આવ્યા છે અને આવવાના પણ છે. Yes, So all are welcome. આજે જેમને વિડીયો વન સાથે માળા કરી છે એમનો ખૂબ ખૂબ આભાર. નીતિ માતાજી, દીપલ માતાજી, હિના માતાજી, સીમા માતાજી, મૈત્રી માતાજી, જયશ્રી માતાજી, આરતી માતાજી, દીપલ માતાજી, લલિત કુમાર પ્રભુજી, ચંદ્રકાંત પ્રભુજી, તેજસ પ્રભુજી, હરીશ પ્રભુજી, જતીન પ્રભુ, કુમુદ માતાજી અને નીલમ માતાજી. કોઈનું નામ રહી ગયું હોય તો સોરી. લલિત કુમાર વેદ પ્રભુનું નામ આવ્યું. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, વેલકમ. તો હરે કૃષ્ણ કુમુદ માતાજી. હરે કૃષ્ણ કુમુદ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, બોલો. કેમ છો? ફર્સ્ટ ક્લાસ પ્રભુજી. તમારા સાસુની તબિયતનું હવે કેમ છે? ઈ કાંઈ મને પછી આપણો કોન્ટેક્ટ નતો થયો એટલા માટે રહી ગયો હતો તમને તેથી પૂછવા માટે. નો ઇશ્યુ પ્રભુજી. શી ઇઝ નો મોર નાઉ. 2 મહિના થશે અમને. ના ના, આપણે તો હમણાં તો ઈ મને ખ્યાલ નથી. એટલે આપણે નામા નિષ્ઠાદાસ પ્રભુજીના ગ્રુપ ટાણે હતા ને સાથે, એટલે પછી આપણે કઈ કોન્ટેક્ટ નથી થયો એટલા માટે રહી ગયું હતું. એટલે સોરી, જરાક પૂછી નથી શકાયું ને બધે વચ્ચે પૂછ્યું ઈ બદલ સોરી. નો ઇશ્યુ પ્રભુજી. તમને ખબર નથી. ખબર નથી એટલે It's live on YouTube. હરે કૃષ્ણ માતાજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. Yes, thank you. સોરી જાક બધાને હેરાન કર્યા વચ્ચે. No problem. It's always, connectivity matters. So fine. જૂના બેચના સાથે હોઈએ તો ઓલવેઝ ઇટ્સ ને આજ માધ્યમથી ને અત્યાર સુધી આનામાં જ જોડાયેલા છીએ, બાકી આમ લાઈવમાં ક્યાંય નથી એટલા માટે. એવું બને સાચી વાત છે. ભગવાનના ભક્તો હોય ને ભગવાનની ભક્તિ દ્વારા જ કનેક્ટ થાય. સો ધેટ્સ અ બિગ પોઈન્ટ. ઓકે, સો તમારા બધાનું 18મા દિવસે ખૂબ સ્વાગત. ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે તમે બધા પધાર્યા છો. ખૂબ આનંદ છે. અને જેને કહેવાય ને કે આપણે પહેલા દિવસે વાત થઈ હતી કે ક્રીમ આઉટ ઓફ ક્રીમ હોય છેલ્લા દિવસ સુધી ટકે. એટલે યુ આર ઓલ ધોઝ સિલેક્ટેડ વન્સ બાય લોર્ડ કૃષ્ણ. સો તમારા બધાનું ખૂબ ખૂબ અભિવાદન છે.
આપણે આજે 18મો અધ્યાય જોવાના છીએ અને ઇટ્સ 8:04. સો વી વિલ હેવ અ વેરી શોર્ટ કીર્તન અને ધેન વી વિલ સ્ટાર્ટ. અને જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સો તમે મને મોકલાયો તો એ તમે લાઈવ પરફોર્મ કરી શકો છો? પરફોર્મ નથી કરવાનું, આપણે પ્રાર્થના કરવાની છે. સોરી, ઇટ્સ નોટ. યસ પ્રભુજી, કોઈ પ્રોબ્લેમ નહીં. Okay. So you can do both small kirtan as well as that one. આપણી મંગળા આરતી. હા, મંગળા આરતી હું લઈ લઉં છું અને કીર્તન બીજું કોઈ લે છે? Okay, fine. You can take any questions before that. Anybody has anything to talk, or we can straight move on. પ્રભુજી, મને 10 મિનિટ માટેનું કામ છે, તો હું થોડું કામ ખતમ કરીને carry on માતાજી, carry on. You can join before 9. Yeah, thank you. Yes. Okay, so ઇસ્કોનના બધા જ મંદિરોમાં વર્લ્ડ વાઇડ જેટલા બી મંદિરો છે, બધા જ મંદિરમાં સવારના 4:30 વાગે મંગલ આરતી થાય અને બહુ જ અદ્ભુત મંગલ આરતી થાય. અને એ વખતે જે મંગલ આરતીનું જે ભજન છે એ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે લખેલું છે અને એમની જેને કહેવાય ને કે ગેરંટી છે એની સાથે કે જે કોઈ પણ બ્રહ્મ મુહૂર્તમાં આ મંગલ આરતીથી ગુરુને પ્રાર્થશે, શ્રી કૃષ્ણને પ્રાર્થશે, એને ચોક્કસ જેને કહેવાય કે ગંતવ્ય એટલે શ્રી કૃષ્ણના ગોલોક વૃંદાવનમાં જવાનું સૌભાગ્ય સાંપડશે. એટલે એવી સરસ મંગલ આરતી આપણને આપીને ગયા છે. અને તમે જાઓ તો કોઈ બી ટેમ્પલમાં સવારના 4:30 અથવા તો તમે ઓનલાઈન એટેન્ડ કરો, આપણા ઇસ્કોન મંગલુરુનું પણ છે. અને તમે આમાં એમ લાગે કે ખરેખર ગુરુજીના આશીર્વાદ આપણા ઉપર આવી રહ્યા છે. ને એ પછી જયારે આપણે જપ કરીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે, તો એકદમ કનેક્ટ થવાય. સો ઇટ્સ અ વેરી નાઇસ મંગલ આરતી. અને ડોક્ટર જિગ્નેશે મને આજે એમનો વિડીયો મોકલાવેલો તો મને બહુ જ ગમ્યો, એટલે મેં એમને રિક્વેસ્ટ કરી છે કે ઇફ હી કેન ટેક. યસ, અશોક યાજ્ઞિક પ્રભુ, કાંઈ કહેવાનું છે તમારે? ઓકે, ફાઇન. જિગ્નેશ પ્રભુ, ઓવર ટુ યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સંસારદાવા નલલીઢલોક ત્રણાય કારુણ્ય ગણ ત્વમ પ્રાપ્તસ્ય કલ્યાણ ગુણાણુવસ્ય વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. મહાપ્રભુ કીર્તન નૃત્ય ગીત વાદિત્ર્ય માધ્યાન મનસો રસેન રોમાંચ કંપા શ્રુતરંગ ભાજો. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. શ્રી વિગ્રહારાધન નિત્યનાના શ્રૃંગાર તન મંદિર મર્જનાદો યુક્તસ્ય ભક્તાશ્ચ નિયુંજતોપી. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. ચતુર્વિધા શ્રી ભગવત પ્રસાદ સ્વાદન્ય તૃપ્તાન હરિભક્ત સંઘાન કૃત્વેવ તૃપ્તિમ ભજત સદેવ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. વંદે ગુરુ શ્રી ચરણારવિંદમ. શ્રી રાધિકા માધવ યોર પાર
माधुर्य लीला गुण रूप नामना प्रतीक्षणा स्वादन लोलुपस्य वंदे गुरु श्री चरणारविंदम चरणारविंदम वंदे गुरु श्री चरणारविंदम निकुंजयो नो रति केली सीथे या यालिभिर्युक्तिर्पेक्षणीया तत्रादिदाक्षादति वल्लभस्य वंदे गुरु श्री चरणारविंदम वंदे गुरु श्री चरणारविंदम वंदे गुरु श्री चरणारविंदम साक्षाद्धरित्वेन समस्त शास्त्रे उक्त तथा भाम्यतेव सद्भिः किंतु प्रभोर्या प्रिय एव तस्य वंदे गुरु श्री चरणारविंदम वंदे गुरु श्री चरणारविंदम वंदे गुरु श्री चरणारविंदम यस्य प्रसादात् भगवत् प्रसादो यस्य प्रसादान्न गति कुतोऽपि ध्यायन्तु अन्तस्य यशस्य त्रिसन्ध्यं वन्दे गुरु श्री चरणारविन्दं वन्दे गुरु श्री चरणारविन्दं वन्दे गुरु श्री चरणारविन्दं। हरे कृष्ण। हरे कृष्णा। બહુ જ મંગલમય શરૂઆત થઈ ગઈ એકદમ। ખૂબ સરસ વિઘ્નેશ પ્રભુજી, બહુ ખૂબ સરસ સરસ પ્રભુજી, બહુ ફાઇન ગાયું। awesome. એકદમ ગુરુ જાણે પ્રભુપાદ અહીંયા આવી જશે એવું લાગે છે આપણી વચ્ચે। awesome awesome। તમે તો મને મોકલાયું ત્યારે વિડીયોમાં તો મ્યુઝિક પણ ચાલુ હતું સાથે। હા, એમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક એડ કરેલું હતું। બહુ સરસ। સો બધાને ગમ્યું છે, ખૂબ સરસ। સો થેન્ક યુ વેરી મચ। આપણે મંગલાચરણ સાથે શરૂઆત કરીએ અને તમારા બધાને ખૂબ ખૂબ પ્રેમપૂર્વક આવકારું છું। ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं साहंसजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। सो नाइस। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। नमो महावदन्याय कृष्ण प्रेम प्रदायते कृष्णाय कृष्ण चैतन्य नामने गौर त्रिषे नमः। हरे कृष्ण। सो वी स्टार्ट हियर विथ चैप्टर नंबर 18 मोक्ष संन्यास योग। ओके, स्क्रीन देखा है हमारी दिशा माता जी? हरे कृष्ण। हरे कृष्ण प्रभुजी। यस, दिशा माता जी वेलकम बैक। हाँ, તમને પણ थैंक यू। લોંગ ટાઈમ થઈ ગયો એવું લાગે છે। યસ, ઓકે। સો મેની એપ્રિસિએશન્સ ફોર મંગલ આરતી। અમિત સોલંકી પ્રભુ, શોભા માતાજી, તેજસ મેવાડા પ્રભુજી, સીમા માતાજી, એવરીબડી હેઝ રિટન। દીપ્તિ પરમાર માતાજી,
પરેશ શાહ પ્રભુ, ઓ માય ગોડ, નીલમ રાવલ માતાજી, મૈત્રી ત્રિવેદી માતાજી, ઓહો, જયશ્રી દેસાઈ માતાજી, આરતી ગાંધી માતાજી, નિહારિકા રાણા માતાજી, દિશા માતાજી, માય ગોડ. ઓકે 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 ઓકે. એક વખત તમે મંદિરમાં એટેન્ડ કરો તો તમે તમારી જાતને રોકી ના શકો. બીજા રોકી ના શકાય. ઇમ્પોસિબલ છે. મેં એક વખત એટેન્ડ કરી તો બીજા દિવસે હું રાત્રે 3 વખત ઉઠી ગયો હતો વારંવાર, કે હમણાં મંગળા આરતીનો ટાઈમ થશે, હમણાં મંગળા આરતીનો ટાઈમ થશે. તો એવું મારે 1 વીક ચાલ્યું. હું રાતના 3-4 વખત ઉઠી જતો શરૂઆતમાં. બહુ જબરદસ્ત, બહુ જબરદસ્ત. ઓકે, અધ્યાય 18 મોક્ષ સંન્યાસ યોગ. આ બધા જે આચાર્યોના જે શબ્દો હોય છે ને એમાં કરંટ હોય છે, મતલબ એ લોકોની એટલી ભક્તિનો ભાવ એમાં ભણેલો હોય. શ્રીલા પ્રભુપાદ ઠાકુરે, આચાર્યજીએ એકવાર મેં લેક્ચરમાં સાંભળ્યું, એમને એવું કીધું છે કે તમારે પ્રાર્થનાઓ પોતાની તમે નવી પ્રોડ્યુસ કરો પ્રાર્થનાઓ, એના કરતા જે શુદ્ધ ભક્તો હોય એની પ્રાર્થનાઓ તમે રિપીટ કરો ને તો એ વધારે અસરદાયક થાય. કારણ કે એમને ખૂબ, જેને કહેવાય ને કે પોતાના હૃદયપૂર્વક કરેલી હોય. કુંતી મહારાણીની પ્રાર્થના કે અથવા આજે મંગળા આરતીમાં આપણે કરીએ છીએ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરની પ્રાર્થના, બહુ જ અદભુત. સાયમ આરતીમાં ભક્તિ વિનોદ ઠાકુરનું ગૌર આરતી, અદભુત. કે મોક્ષ સંન્યાસ યોગ. તો મોક્ષ અને સંન્યાસ અને એના પ્રકાર, ત્યાગના પ્રકાર, એ બધું જ આપણને આ અધ્યાયમાં જાણવા મળશે. અને પછી આખા ભગવદ્ ગીતાને કેપ્સ્યુલમાં બી ભગવાન સમજાવશે. સો ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર. આપણને જે આ જ્ઞાન મળ્યું છે, તમારામાંથી કોઈ વૃંદાવન જે કોઈ બી ગયા હશે તો રાધા દામોદર મંદિરમાં પ્રભુપાદની એક નાની ઓરડી છે, અને એ ઓરડીમાં એક નાની બારી છે. આટલી જ બારી હશે, મે બી 1.5 ફૂટ બાય 1.5 ફૂટ જેવી હશે, વધારે નહીં હોય, મોટી સરસ બારી છે. અને એ બારીમાંથી સામે જુઓ તો રૂપ ગોસ્વામીજીની જે સમાધિ જોવા મળે. અને પ્રભુપાદ ત્યાં બેસીને, ત્યાં પ્રભુપાદ 12 વર્ષે અમેરિકા જતા પહેલા રાધા દામોદર મંદિરમાં, અને ત્યાં બેસીને રોજ અધ્યયન કરતા અને ટ્રાન્સલેશન કરતા. ભાગવતમનું બી ટ્રાન્સલેશન કર્યું. ત્યાંથી મેગેઝિન બહાર પાડતા. વૃંદાવનથી રોજ જે દિલ્હી જતા, એવરી ડે હી યુઝ ટુ ગો, અને પ્રિન્ટિંગનું ને મેગેઝિનનું બધું કામ કરાવીને ત્યાં ડિસ્ટ્રીબ્યુટ કરતા. એટલે એટલો બધો પરિશ્રમ કર્યો છે આપણા આચાર્યોએ કે આપણે જ્યારે એમનું જીવન જોઈએ તો ભાગ્ય જ એવું બને કે આપણે આપણા જેને હૃદયની ઉર્મિઓને કે એને રોકી શકીએ, રાઈટ? કે આટલો બધો આપણને આપણા માટે એમને પરિશ્રમ કર્યો કે જેથી કરીને આપણને કૃષ્ણ મળે, આપણને કૃષ્ણ પ્રેમ મળે, આપણને ગૌર નિતાઈ મળે. એના માટે આટલો બધો પ્રયત્ન કર્યો એમને. સો આપણે એ બધાને પ્રણામ કરીએ. તમે બધા જ જો છો એ ખરેખર આદરને પાત્ર છો કે તમે પોતાનું ધૈર્યનું જે પ્રદર્શન કર્યું અને 18 દિવસ સુધી અહીંયા આગળ આ યાત્રામાં જોડાયા. ખૂબ ખૂબ અભિવાદનને પાત્ર છે. અને આ બધા જ આચાર્યો એ જે પરિશ્રમ કર્યો છે એ પરિશ્રમનો જેને કહેવાય કે ફળ જે આપણા માટે તૈયાર છે એને લેવા માટે તમારી આતુરતા જે છે ચોક્કસ મદદરૂપ થશે અને આપણને બધાને કૃષ્ણજીની વધારે નજીક લઈ જશે. અર્જુન વાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેસી નિષૂદન. તો અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું, અને હે કેસી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. તો અહીંયા 2 અલગ અલગ નામથી શ્રી કૃષ્ણને બોલાયા છે, ઋષિકેશ અને કેસી નિષૂદન. એ 2નો મિનિંગ કહેવાનો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, લલિત કુમાર પ્રભુ બોલો. કેસી નામના દૈત્યનો વધ કરેલો એટલે કેસી નંદન. અને ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી. અને નિહારિકા માતાજી, હરે કૃષ્ણ. કેસી દૈત્યનો વધ કર્યો તો એવું અહીંયા કહીને અર્જુન શું કહેવા માંગે છે કે એમનામાંના કયા દૈત્યનો વધ કરવાનો પ્રોમ્પ્ટ કરે છે, ઉદ્દેશ છે એમનો? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. એ યાદ નથી. યાદ નથી. ઓકે ઓકે, થેન્ક યુ. યસ, જિગ્નેશ પ્રભુ. એમના મનમાં જે અજ્ઞાન છે, જે મોહ છે, જે કરુણા છે, એ દૈત્યને મારવા માટે કહે છે.
અર્જુન. શંકાને, યસ, શંકા, યસ. શંકા સૌથી મોટી શંકા. આધ્યાત્મિક જીવનમાં આપણો સૌથી મોટો શત્રુ શંકા છે, ડાઉટ. ખરેખર ભગવાન છે? ખરેખર પ્રભુપાદે કીધું એમ કરવાથી, ખાલી હરે કૃષ્ણનો જપ કરવાથી ખરેખર ભગવાન મળે કે ના મળે? એટલે એવા બધા ડાઉટ્સ થાય ને આપણને. પ્રભુપાદ કહે છે કે આટલા આ નો કરો, નો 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 નો, તો એ બધું કરવાથી કઈ ફાયદો થશે ખરેખર? તો એ બધું જે છે ડાઉટ છે. એવી રીતે અર્જુન કહે છે, અર્જુનને ગીતા પૂરેપૂરી સમજાઈ ગઈ છે, છતાં પણ એવું કહે છે કે શંકાને એવી રીતે મારો કે જેવી રીતે તમે કેસી નામના દૈત્યને માર્યો હતો. રાઈટ? સો યસ, યુ ઓલ આર રાઈટ. થેન્ક યુ વેરી મચ. તો હવે અર્જુન કહે છે કે મને સંન્યાસ અને ત્યાગ વિશે સમજાવો. કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રાહુસ ત્યાગમ વિચક્ષણા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળના ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. એટલે આ વ્યાખ્યા ઉપરથી આપણે એટલું સમજવાનું કે સંન્યાસ જે છે એ બધા માટે શક્ય નથી. ઇટ્સ નોટ પોસિબલ ફોર એવરીબડી. ઇટ્સ વેરી રેર. બરાબર? પણ ભક્તિ માર્ગમાં એક બહુ સારું છે કે સંન્યાસ ન લીધો હોય તો પણ તમે જેને કહેવાય કે ભક્તિ કરી શકો. એટલે ચૈતન્ય મહાપ્રભુએ પોતે કીધું છે કે જ્યારે રામાનંદ રાય એ જ્યારે દક્ષિણમાં જાય છે ચૈતન્ય મહાપ્રભુ, ત્યારે રામાનંદ રાયને મળે છે. અને રામાનંદ રાય જે હોય છે એક મોટા પોઝિશનમાં પોલિટિશિયન હોય છે, એટલે બહુ મોટી પોઝિશન હોય છે એમની. પણ એ કહે છે કે હું તમને કેવી રીતે મળું, હું તમને કેવી રીતે તમારી સાથે ચર્ચા કરું, હું તો શુદ્ર છું. બરાબર? શુદ્ર છું. બીજું કે હું જે રાજ ખટપટમાં એમાં જોડાયેલો છું, એટલે મારા બધા ડિસ્ક્વોલિફિકેશન બહુ બધા છે. અને તમે તો જન્મે બ્રાહ્મણ છો અને સંન્યાસ લીધેલો છે, તમે સંન્યાસી છો, તમે જ્ઞાની છો, તો મારાથી તો કોઈ ચાન્સ જ નથી મારાથી તમારી નજીક પણ અવાય. અને ચૈતન્ય મહાપ્રભુ જે છે એમને જેને કહેવાય ઉમળકા ભેર વધાવી લે છે. એમને કહે છે કે શું સંન્યાસી, શું બ્રહ્મચારી, શું બ્રાહ્મણ, શું શુદ્ર, કે જેનામાં ભક્તિ હોય એ સૌથી ઉપર. વૈષ્ણવ જે હોય, ભગવાનનો ભક્ત હોય, એ સૌથી ઉપર. એટલે બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ આપણે એ જાણવાનો છે કે આપણે સંન્યાસ ન લઈ શકીએ, કારણ કે ઘણીવાર માન્યતા એવી હોય કે આપણે સંન્યાસ ના લીધો, હવે તો આપણે ફસાઈ ગયા માયાની જાળમાં, ગૃહસ્થ બની ગયા, હવે શું, હવે તો આપણો કોઈ છુટકારો નથી. આ પેલું ડાઉનવર્ડ સ્પાઇરલ કે ને, કે એમાં ઘૂસી ગયા, હવે પડ્યા તો સીધા નીચે જ જવાનું છે. પણ અહીંયા આગળ ભગવાન પણ કહેશે, પ્રભુપાદે પણ સમજાવ્યું છે, નો, ઇટ ઇઝ નોટ ધ કેસ. આપણે ગૃહસ્થ બનીને પણ આપણે જે છે ભક્તિ કરી શકીએ છીએ, અને ભક્તિ કરવાથી આપણે જે છીએ એ ભગવાનની નજીક પહોંચી શકીએ છીએ. એટલે ત્યાગ જે છે એ ત્યાગ એવો છે કે જે ગૃહસ્થ પણ કરી શકે છે. કેવી રીતે? ફળનો ત્યાગ કરવાનો છે આપણે. રાઈટ? અહીંયા આગળ આ જે ચિત્ર છે એમાં કોણ કોણ છે? કોઈ ઓળખી બતાવશે અહીંયા આગળ બાજુના ફોટામાં? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પ્રભુપાદજી છે. પરેશ પ્રભુ, જિગ્નેશ પ્રભુ અને જતીન પ્રભુ. યસ, પ્રભુપાદ છે. એમની સાથે કોણ છે? એમના પર્સનલ સેક્રેટરી કહેવાતા હતા. અને ઇસ્કોનના ઘણા લાંબા સમય સુધી એ ઇસ્કોન જીબીસી જેને કહેવાય ને, કે જનરલ બોડી કાઉન્સિલ, કે જે આખા વિશ્વના ઇસ્કોનનું સંચાલન કરે છે. 30 જણા હોય આખા વિશ્વમાંથી. એમાં પ્રભુપાદે આખી સિસ્ટમ જોરદાર બનાવી છે, ફૂલ પ્રૂફ સિસ્ટમ. મેનેજમેન્ટ જેને કહેવાય ને, કે ગ્લોબલ મેનેજમેન્ટ, તો એના હેડ હતા ફોર ધ લોંગ ટાઈમ. સો યસ, એનીબડી વોન્ટ ટુ ટ્રાય? જયા પતાકા સ્વામી પેલા છે. એમના ખાસ જેને કહેવાય ને કે અંગત ગુરુભાઈ છે. યસ, જય પતાકા સ્વામીના ગુરુભાઈ છે, જેમનું હમણાં જ એમને શરીર છોડ્યો. એમનું નામ છે ભક્તિચારુ સ્વામી મહારાજ. he was a very scholar person, very scholar. અને he helped પ્રભુપાદે એમને પહેલી જ મીટિંગમાં એમને જેને કહેવાય ને કે સિલેક્ટ કરી લીધા કે ભાઈ તમે you have come on this earth for me. તમે મારા જમીન પર મારા માટે આવ્યા છો. અને એમની સાથે ત્રીજા છે તમાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ છે. સો આ 3 મહાનુભાવ છે અને ભગવાન માટે એ ભોગ બનાવી રહ્યા છે. બોલો, 3 જણા સાથે મળી, તમે વિચારો. તો આ જે એક્ટિવિટી છે, જે આટલા બધા ભગવાનના
જેને કહેવાય કે સચોટ ભક્તો કરી રહ્યા છે એ આપણે પણ કરી શકીએ છીએ, રાઈટ. આપણે પણ કૃષ્ણ માટે પંચામૃત તો બનાવી શકીએ છીએ, રાઈટ. દૂધમાં થોડું મધ નાખો, થોડી ખાંડ નાખો, થોડુંક દહીં નાખો અને વોટ એલ્સ, ઘી નાખો થોડું, રાઈટ. આપણે કૃષ્ણજી માટે બનાવી શકીએ છીએ, રાઈટ. બાકી બધું આવડતું ન હોય તો એ તો સ્ટેપ બાય સ્ટેપ શીખાય, પણ આ 5 વસ્તુ મિક્સ કરવી એ તો નાનો છોકરો પણ કરી શકે ઘરમાં, રાઈટ. તો આપણા ઘરમાં જે છોકરાઓ હોય એને તમે એટલીસ્ટ પંચામૃત બનાવતા ચોક્કસ શીખવાડી શકો, રાઈટ. 5 વસ્તુ ભેગી કરતા. અને આ જે શું થાય છે, આપણને લાગે નાની વસ્તુ છે, ઇટ ઇઝ ઓલ્સો વન ઓફ ધ રિનાઉન્સિએશન. એ પણ એક ત્યાગ છે. તમે ભગવાન માટે બનાવો છો. આપણા જે બી આપણે કમાઈએ છીએ એને આપણે કુટુંબ માટે વાપરીએ ને એ કુટુંબ જે છે એને આપણે કૃષ્ણજીમય કરીએ તો આપણું જે યુઝ છે એ પણ ત્યાગમાં ગણાઈ જાય. આપણે જે આવક આવે એનો થોડોક ભાગ યુઝ કરીએ, આપણે આપણા કુટુંબને એના માટે વાળીએ, આપણે આપણી ઇન્ફ્લુઅન્સ અને સંબંધોનો ઉપયોગ કરીએ કે જેને ગીતાજીના જ્ઞાન માટે લોકોને આપણે કહી શકીએ. તો આ બધું જ જે છે એ આપણા નોર્મલ જીવનમાં આપણે જેને કહેવાય કે સાચી ભક્તિથી અથવા ત્યાગથી જીવી રહ્યા છીએ એમ કહી શકાય. We move forward. સ્ક્રીન દેખાય છે મારી or it has gone? યસ પ્રભુજી દેખાય છે, પણ હજી પ્રીવિયસ સ્ક્રીન છે 18.2. ઓકે ઓકે 18.5. 18.5 યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત જ્ઞો દાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. યજ્ઞ દાન અને તપ કદી ત્યાગ ના કરવો જોઈએ, કદી નહીં. તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. અવશ્ય, અવશ્ય શબ્દ વાપર્યો છે ભગવાને. અને ખરેખર આ જે વસ્તુઓ જે છે યજ્ઞ દાન તપ એ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. તો આપણી તો શું વાત છે, મારી તો હું તો એક એને કહેવાય કે એક પતિત માણસ છું, બરાબર. તો પતિત માણસને તો 100% બેનિફિટ થાય, તો મારે તો કરવા જ જોઈએ. અને યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ ભગવાન કહી ગયા છે. એટલે કયો યજ્ઞ કરવાનો છે? જપ યજ્ઞ કરવાનો છે. તપ કયું કરવાનું છે? આપણે વાણીનું તપ અને જીભનું તપ કરવાનું છે. તમે એકાદશી કરીએ આપણે કે આપણે આપણો સમય અને ફોકસ કાઢીને આપણે હરે કૃષ્ણનો જપ કરીએ. ધીસ ઇઝ ઓલ્સો તપ, રાઈટ. દાન જે છે, દાન શું કરીએ છીએ આપણે આપણી સંપત્તિમાંથી જે પણ બની શકે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે એને ડોનેટ કરી શકીએ. તો દેટ ઇઝ વોટ, એ આપણને યજ્ઞ દાન ને તપ ઘેર બેઠા થઈ ગયું. કંઈ એમાં ઘી કે પેલું આહુતિ કે હવન કુંડ કે એ ન હોય તો પણ આપણે ઘેર બેઠા યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ ભગવાને કીધું છે, રાઈટ. અહીંયા આગળ આ ફોટો છે, એ ચિત્ર છે, એમાં કોણ કોણ છે અને એની પાછળનું થોડુંક બેકગ્રાઉન્ડ ઇન શોર્ટ ઇફ એનીબડી કેન એક્સપ્લેન. દક્ષ રાજા છે અને શંકર ભગવાન છે. યસ, વિવાહ વખતે એમને કંઈક ઇન્વાઇટ કર્યા હોય છે, પણ શંકર ભગવાન ઇન્વાઇટ નથી કર્યા હોતા અને એમનું અપમાન કરે છે ભર સભામાં. યજ્ઞમાં ઇન્વાઇટ નથી કર્યા હોતા, યજ્ઞમાં, સોરી, વિવાહ પછી. હા હા હા. એટલે માતાજી એકલા જાય છે. માતાજી પછી માતાજી ગુસ્સે થઈ જાય છે અને આઈ થિંક એ પણ પોતાનો દેહ ત્યાગ કરે છે. હા, માતાજી છે દેહનો ત્યાગ કરે છે. પછી ભગવાન જે છે એ ગુસ્સે થાય છે અને એમનું ગળું કાપે છે. પછી એમને પછી દક્ષ પ્રજાપતિને જ્ઞાન થાય છે. પછી ભગવાન એને આ બકરીનું માથું આપે છે. યસ યસ, રાઈટ રાઈટ. થેન્ક યુ નિહારિકા માતાજી અને જિગ્નેશ પ્રભુ. ધેટ્સ ઓલ રાઈટ. સો આ ચિત્ર અહીંયા એટલે મૂકવામાં આવ્યું છે કે આ આખી ઘટના લગભગ બધાને ખબર હશે કે આખા યજ્ઞનો વિધ્વંસ કરવામાં આવે છે, કારણ કે સતીજી પોતાનો દેહ ત્યાગ કરે છે. સતી એટલે સાક્ષાત દુર્ગા હોય છે અને પોતાના પિતાને કાંઈ ના કરવું પડે. આપણે પહેલા આ વાત થઈ ગઈ છે એટલે દેહ ત્યાગ કરે છે. અને છતાંય બકરાનું મોં લગાવ્યા પછી પણ એ યજ્ઞ પૂર્ણ કરવામાં આવે છે, રાઈટ. અને યજ્ઞ પૂર્ણ કેવો કરે છે? યજ્ઞ પૂર્ણ થાય છે એટલે વિષ્ણુજી પોતાના 8 હાથ સાથે દર્શન આપે છે. સો કોઈ પણ આવા જે કર્મો હોય એને આપણે ત્યાગતા નથી. આપણે માળા કરતા હોઈએ તો કોઈ પણ સિચ્યુએશનમાં, કારણ કે માળા એ યજ્ઞ છે, બરાબર. તો એ યજ્ઞ આપણે કદી ન છોડવો જોઈએ. આજે આપણે છેલ્લો દિવસ છે અને ઘણા બધા લોકોએ શ્રદ્ધાવાનનું ફોર્મ ભર્યું છે. આ રવિવારે 6:45 onwards શ્રદ્ધાવાનની સેરેમની થવાની છે. તમે બધા આવશો એમાં. તો આ જે યજ્ઞ છે એ કદી નહીં છોડવાનો. દિવસમાં હંમેશા એકવાર યાદ કરીને 7 મિનિટ લાગે મેક્સિમમ. કોઈને તો કદાચ 5.5 કે 6 મિનિટમાં પણ થઈ જાય, કોઈને 10 મિનિટમાં પણ થતું હોય, પણ એક માળા જરૂર કરીએ. શ્રીલા પ્રભુપાદ કહે છે કે જો કન્ટિન્યુઅસ જે માળા કરે છે રેગ્યુલર, એ વ્યક્તિને જે છે
એ માયા ટચ નથી કરી શકતી, રાઈટ? સો વી હેવ ટુ ડુ ધીસ, કારણ કે ભગવાને કીધું છે કે એનો ત્યાગ કદી ન કરવો. એટલે આપણે ચાલુ કર્યું છે સરસ કામ, તો આપણે હંમેશા એ કામ ચાલુ રાખવું જોઈએ. હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. કર્મનું સ્થાન, કર્તા, વિભિન્ન ઇન્દ્રિયો, અનેક પ્રકારના પ્રયાસો અને અંતે પરમાત્મા. આ 5 કર્મના કારણ છે. તો એક તો કર્મનું સ્થાન એટલે શરીર. શરીર જે છે એની અંદર આત્મા જે છે કર્તા છે. બધી ઇન્દ્રિયો આપણને આપી અને આપણે એન્ડ્યોવર કરવું પડે, રાઈટ? દાખલા તરીકે અત્યારે આપણે આ ગીતાનો વર્ક ચાલે છે, તો એક જગ્યા જોઈએ આપણને. મારે અહીંયા આગળ બેસવા માટે જગ્યા જોઈએ, તમે જ્યાં હો ત્યાં તમને પણ જગ્યા જોઈએ. તો એ જગ્યા જે છે એ સ્થાન કહેવાય, એ કર્મનું સ્થાન, બરાબર? પછી એમાં તમે જો છો, તમે અને હું, આપણે બધા છીએ એ કર્તા કહેવાય, બરાબર? પછી બોલવાની ને સાંભળવાની આપણને ઇન્દ્રિય ભગવાને આપી, જોવાની ઇન્દ્રિય આપી, તો બધા ઇન્દ્રિયો કહેવાય. અને આ બધું હોવા છતાં એક એન્ડ્યોવર જોઈએ, રાઈટ? કે ના મારે આ કરવું છે, કે ના મારે આ વર્ગમાં ભાગ લેવો છે. તો એ એન્ડ્યોવર, એ પ્રયાસ ના હોય તો બધું હોય છતાં પણ કાંઈ કામ થાય નહીં. એટલે તમે બધા એ પ્રયાસ કરી રહ્યા છો, એટલા માટે આપણે અહીંયા એમાં કંઈક કરી શકીએ છીએ. અને અંત પરમાત્મા, આ બધું હોય, આપણે મહેનત બી કરીએ અને છતાંય એવું કોઈ કારણ આવે કે જેના કારણે વર્ગ શક્ય ન બને, એવું પણ બને. એટલે પરમાત્મા એ પણ છે. એવી રીતે આ 5 જે છે એ કર્મના કારણ છે, એવું ભગવાન સમજાવે છે. તત્રૈવં સતિ કર્તારમ આત્માનમ કેવલમ તુય પશ્યત્ય કૃત બુદ્ધિત્વાન સપશ્યતિ દુર્મતિ. જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એક કર્તા માને છે, તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. આપણે કઠપુતળી વાળું એક જોયું હતું, કયા અધ્યાયમાં હતું ને એ શું ઇન્ડિકેટ કરતું હતું? કે પપેટની જેમ જે મનુષ્ય જે છે એ ચાલે છે. તો એ કોણ છે? પપેટની પાછળ કોણ ચલાવે છે? યસ, શિરીષ દેસાઈ પ્રભુ, તમે બોલવાના છો? માયા. યસ, ત્રિગુણી માયા. માયા કયા રૂપમાં એ કઠપુતળી બનાવે છે? હરે કૃષ્ણ. 3 ગુણો થકી. યસ યસ, સીમા માતાજી, બરાબર છે. 3 ગુણો થકી. 3 ગુણો છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. 3 દેવીઓ નથી જોઈ આપણે? આમ એના અંદરથી પેલા તાર હતા અને મનુષ્ય આમ ખેંચાતો હોય છે. તો એવી રીતે પપેટ શો જે થતો હોય, એવી રીતે આ જે છે એ આપણને નચાવે છે અને આપણને એવું લાગે છે કે હું જ બધું કરું છું, રાઈટ? તો ધેટ ઇઝ વોટ ધ પોઈન્ટ ઇઝ હિયર, કે આપણે એવું માનીએ કે હું જ બધું કરું છું, તો આપણે યથાર્થ રૂપે જોઈ શકતા નથી. હું બહુ જ સક્સેસફુલ છું, રાઈટ? મારી પ્રોફેશનલ લાઈફમાં, અને હું માનું કે હું જ મારી શક્તિ, મારી યાદશક્તિ, મારી ક્ષમતાને કારણે જ હું આગળ છું, એવું હું માનું, તો ભગવાન કહે છે કે હું બુદ્ધિમાન નથી અને હું સાચી રીતે જોઈ શકતો નથી. એટલે ઘણું બધું એની પાછળનું કારણ હોય છે. આ 5 કારણ બતાવ્યા, એમાંના ઘણા બધા કારણ હોય છે જેના કારણે વ્યક્તિ કંઈક કરી શકે છે, રાઈટ? જે મનુષ્ય, હવે સત્વગુણ, રજોગુણ ને તમોગુણ, એના 3 પ્રકારના કરતા અહીંયા બતાવ્યા છે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કરતા કહેવાય છે. હવે આપણે અહીંયા ભગવદ્ ગીતાના વર્ગમાં આપણે બધા ભેગા થઈએ છીએ, તો સ્વાભાવિક છે ભૌતિક ગુણોનો સંસર્ગ તો હોતો જ નથી. બીજું, આપણે આપણો અહંકાર પણ દૂર મૂકીએ છીએ, કારણ કે હું વર્ગમાં આવું અને મને પણ તમારા પાસેથી ઘણું બધું જાણવા મળે, તમને પણ ભગવદ્ ગીતાના વર્ગમાંથી ઘણું બધું જાણવા મળે. તો આ પ્રભુપાદે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણા સુધી પહોંચાડ્યું છે, તો બધાને ફાયદો થાય છે, રાઈટ? એમાં અને ઘણા બધા વોલેન્ટિયર્સ ઘણી બધી સેવાઓ આપે છે. તો બધા પોતાનો જે મિથ્યા અહંકાર છે એને એકદમ પોટલું વાળીને બાજુમાં મૂકીને આવે છે, બરાબર? ધૈર્ય અને ઉત્સાહ, કેટલું બધું ધૈર્ય જોઈએ, કેટલો ઉત્સાહ જોઈએ. અને અલ્ટિમેટલી ઘણી વાર એવું હોય કે આટલો 1 કલાક ઇન્વેસ્ટ કર્યા પછી કંઈક મને જાણવા મળશે, મારા જીવનમાં કંઈ પરિવર્તન આવશે, તો એવા વિચારો આવે તો એવા વિચારોને પણ બાજુમાં મૂકીને કે જે થવું હોય ત્યાં સફળતા મળે કે નિષ્ફળતા, મારે કરવું છે. તો આ જે કાર્ય કરીએ છીએ, એ કાર્યનો જે કરતા હોય એને સાત્વિક કરતા કહેવાય. અહીંયા આગળ એક જે ફોટો છે, એ ફોટોમાં ચૈતન્ય મહાપ્રભુ જે છે એ એક શાકભાજી વાળો હોય છે, એની પાસેથી એ સબ્જી લેવા જાય અને શાકભાજી વાળો ખૂબ ગરીબ, પણ ચૈતન્ય મહાપ્રભુ આવે એટલે વિના મૂલ્યે એમને શાક આપી દે, જે જોઈએ.
અને ચૈતન્ય મહાપ્રભુ પણ એની પાસે લેવા જાય. તમે વિચારો કે ગરીબ માણસ જે હોય છે એને પણ ખબર હોય છે કે મારે ક્યાં આગળ જેને કહેવાય કે પૈસાની હિસાબ રાખવાનો નથી. બરાબર, આપણે જીવનમાં ઘણા એવા સંબંધો હોય કે જેમાં આપણે પૈસાનો હિસાબ ન ગણીએ, બરાબર, સંબંધનો હિસાબ ગણીએ. તો સૌથી મોટો સંબંધ આપણો શું છે? શ્રી કૃષ્ણજી સાથેનો સંબંધ છે. તો એવી રીતે આ જે એમનો જે ભક્ત હતો એ આ રીતે ચૈતન્ય મહાપ્રભુને પહેલેથી ઓળખતો હતો કે એમને મારે પૈસા ન જોઈએ. એટલે આજે આવું જે કર્મ છે કે જેમાં એનો પોતાનો કોઈ અહંકાર નથી અને છતાંય ખૂબ ઉત્સાહથી દૂરથી જોવે તો કે બોલાઈને આપે, પૈસા નથી લેવાના છતાંય ખૂબ ઉત્સાહથી ધૈર્યથી આપે. હા, તમે મારી પાસે આવો છો ને, મારા સદભાગ્ય, તમે ક્યાંથી મારી પાસે આવવાના? ચૈતન્ય મહાપ્રભુ ક્યાંથી આવે? એમાંથી રૂપિયો લેવાની એની ઈચ્છા નહીં. તો એ સાત્વિક કરતા. જે કરતા તથા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે, લોભી, હંમેશા ઈર્ષા કરનાર, અપવિત્ર, સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે, તે રાજસી અથવા રજોગુણી કહેવાય છે. એટલે હું અને ઘણા બધા જે છે આ કેટેગરીમાં આવીએ કે આપણે શું કરીએ કે હું એમ વિચારું કે હું ખૂબ લોભ કરું, મને ખૂબ પૈસા જોઈએ, મને ખૂબ ફળ ભોગવવા જોઈએ, હું કોઈની ઈર્ષા કર્યા કરું કે આ વ્યક્તિ જે છે એનામાં તો આ ગુણ છે, મારામાં આ ગુણ નથી, અથવા તો આ વ્યક્તિ પાસે આટલી બધી સંપત્તિ છે, મારી પાસે નથી, આ વ્યક્તિ પાસે આટલી બધી જેને કહેવાય ઇન્ફ્લુઅન્સ છે, મારી પાસે નથી. તો અને હું ખૂબ અપવિત્ર રહેતો હોઉં શરીરથી અને મનથી. તો મારો જે સ્વભાવ છે એ હંમેશા સુખ અને દુઃખથી ભરેલો હોય, કારણ કે જે જોઈતું હોય એ મળે નહીં, અને કંઈક મળે તો થોડી વારમાં તો આમ બહુ જાણે ફૂલ પેલા બલૂનની જેમ ફૂલીને ફૂગો થઈ જવું. તો એ જે છે મારો ગુણ એ રાજસી ગુણ કહેવાય. અને તમે અહીંયા જોઈ રહ્યો છો કે પ્લેટમાંથી ડોલર ખાઈ રહી છે વ્યક્તિ, રાઈટ? સો ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ. રજોગુણમાં જે મોટા ભાગે સિચ્યુએશન જે છે સમાજની આ જ સિચ્યુએશન હોય છે. એટલે આવા જે કરતા છે રજોગુણી કરતા કહેવાય છે. પણ તમોગુણી એનાથી પણ ખરાબ છે. એવું કે છે શાસ્ત્રોના આદેશની વિરુદ્ધ કાર્ય કરે, બરાબર, ભૌતિકવાદી, જિદ્દી, કપટી, અન્ય લોકોનું અપમાન કરવામાં કાબિલ, ગમે ત્યારે કોઈને પણ જેને કહેવાય કે વાત કાપી નાખવું, અથવા તો હું એને કંઈક એવા શબ્દો કહું કે એને મન વચન કર્મથી દુઃખ થાય, તો એવું જે કાર્ય છે એ તમોગુણમાં આવે છે. અને મોટા ભાગના આવા લોકો આળસુ, ખિન્ન અને કામ કરવામાં નાહકની ઢીલવાળા હોય છે, બરાબર. તો આ તો ઉદાહરણ આપણી પાસે ઘણા હોય. હવે કયું જે સુખ છે એ સાત્વિક કહેવાય, કયું રાજસિક કહેવાય અને કયું તામસિક કહેવાય? તો સાત્વિક સુખ હોય શરૂઆતમાં ઝેર જેવું લાગે અને અંતે અમૃત સમાન લાગે, બરાબર. અને મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે. જયારે આપણે નવ હરે કૃષ્ણનો જપ કરવાનું ચાલુ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આપણને એવું લાગે કે આ માળા ક્યારે પૂરી થશે? દુનિયાનું કદાચ લાંબામાં લાંબુ કામ મેં ઉપાડ્યું છે, કે લોકો 10 કે 20 વર્ષના પ્રોજેક્ટ કરતા હોય એના કરતા પણ આ પ્રોજેક્ટ મારો બહુ લાંબો છે એવું લાગે. એટલે શરૂઆતમાં એવું લાગે કે ઝેર જેવું. પણ જેમ જેમ આપણે આગળ વધીએ, પ્રભુપાદ કહે છે, નામનિષ્ઠા પ્રભુને આપણે ઘણી વાર સાંભળીએ તો કેટલું જબરજસ્ત, આમ કેટલું આનંદની એ વાતો કરે, આપણને લાગે કે ઓ માય ગોડ. મને યાદ છે લગભગ 2.5 વર્ષ પહેલાની વાત છે. નામનિષ્ઠા પ્રભુ કહેતા હતા કે એમને એમની એક્ટિવિટીમાંથી એમને એક એક્ટિવિટી ઓછી કરી અને સડનલી ઈ કુડ ઇન્ક્રીઝ એમના રાઉન્ડ, અને એમને એટલો બધો આનંદ આવે કે રોજના 50 માળા રેગ્યુલરલી ફોર અ વેરી લોંગ પીરિયડ ઓફ ટાઈમ, વેરી લોંગ પીરિયડ ઓફ ટાઈમ. એ કહેવાય એટલો બધો આનંદ આવે છે કે આઈ કાન્ટ ડિસ્ક્રાઇબ. 50 રાઉન્ડ્સ ડેલી, 50 રાઉન્ડ્સ. એટલે ઇનિશિયલી મને એવું લાગે કે અરે બહુ કડવું છે, પણ જેમ જેમ હું કરતો જઉં એમ મને એમાંથી આનંદ લાગવા માંડે. પછી એમ લાગે કે ના, આ જ કામ છે. જેવી રીતે હું શ્વાસ લઉં છું ને એટલું ઇમ્પોર્ટન્ટ આ કામ છે. આ ફોટો છે કે આપણે ઘરમાં બાળકો નાના હોય તો બહુ જ જેને કહેવાય સાચવવામાં તકલીફ પડતી હોય, રાઈટ? તમે એની સ્વાસ્થ્યથી માંડીને, તમારે એના કપડાથી માંડીને, એના ખાવાથી માંડીને બધી જ વ્યવસ્થા કરવાની હોય, એના અભ્યાસથી માંડીને દરેક પ્રકારની. અને ખાસ કરીને ભક્તિનું વાળું ઘર હોય તો ભક્તિની પણ વ્યવસ્થા કરવાની હોય, રાઈટ? તો આ બધી વ્યવસ્થા કરવાની હોય તો બહુ તકલીફ પડે શરૂઆતમાં. પણ જ્યારે એ બાળક મોટું થાય અને જ્યારે આપણને દેખાય કે ઓહો, મેં જે કરેલી નાની અમથી પણ મારી મહેનત છે એ ઉગી નીકળી છે, એ જ બાળક તમને જ્યારે મોટો થઈને તમને મંદિર લઈ જાય, એ જ બાળક જ્યારે મોટો થઈને તમારા ઘણા બધા કાર્યોમાં મદદરૂપ નીવડે. અને એ પોતે પણ જેને કહેવાય કે એક આદર્શ ગૃહસ્થ, કારણ કે આજના જમાનામાં તો બહુ મુશ્કેલ છે. મોટા ભાગે જે બાળકો છે એમને જેને કહેવાય ને કે ફ્રૂટ ઓરિએન્ટેડ નોલેજ કે ફ્રૂટ ઓરિએન્ટેડ માઇન્ડસેટ ડેવલપ કરવામાં આવે છે. સો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ફોર ધેમ
ટુ રેકોગ્નાઇઝ કે દેર ઇઝ અ નીડ ફોર માય સાઉન્ડ. આપણે મારો આત્મા ભૂખ્યો છે એવું એને ખબર ન પડે. આત્મા શું એ પહેલા તો ખબર ન હોય, પણ એ જયારે તમે જુઓ કે ના બીજા બધા બાળક કરતા મારું બાળક અલગ છે અને એને ખબર પડે છે કે મારો આત્મા અલગ છે અને કૃષ્ણજી જે છે એની મારે સેવા કરવાની છે, તો તમને કેટલો આનંદ આવે. અને ધીમે ધીમે પછી તો એને શું કે એની પૂર્વજન્મના કર્મ હોય અને એને પોતાની ઈચ્છા હોય, એના કારણે એ પોતે જ નક્કી કરે કે મારે આજે આ કરવું છે, મારે ફૂલ ચડાવવા છે, અથવા તો મારે માળા એક વધારે કરવી છે, મારે મંદિર જવું છે, પપ્પાઓને મંદિર લઈ જાઓ, મારે પ્રસાદ ધરાવવાનો છે, મારે ઊંઘાડવાના છે ભગવાનને. એક એક એની એક્ટિવિટી તમે જુઓ તો તમને ખૂબ આનંદ થાય. ઇનિશિયલી ઇટ્સ અ વેરી ટ્રબલસમ. તો આવું જે સુખ છે એ સાત્વિક સુખ કહેવાયું છે, જે શરૂઆતમાં ભલે કડવું લાગે તો પણ અંતે આનંદ કરવા વાળું હોય. પછી રાજસિક સુખ, તો રાજસિક સુખ એવું છે શરૂઆતમાં અમૃત જેવું લાગે પણ અંતે ઝેર જેવું હોય, રાઈટ. એવા તો ઘણા બધા દાખલા આપણે જોયેલા છે. પેલી ક્રિકેટની મેચ હોય વર્લ્ડ કપની અને છેલ્લા અને આગલા બીજે દિવસે એક્ઝામ હોય, ઘણા બધા લોકો ઇમિડિયેટલી વર્લ્ડ કપની મેચ જોવા બેસે અને આનંદ લે. પછી લોંગ ટર્મ જે છે કેરિયર પોઈન્ટ ઓફ વ્યૂ એમને તકલીફ પડતી હોય છે. ઓર અધરવાઇઝ લાઈક ઇન રૂટીન વર્લ્ડ કે છોકરો છોકરી હોય એકબીજાથી આકર્ષાય અને થોડા ટાઈમમાં પછી અગેન ઝઘડા પણ ચાલુ થઈ જાય. સો ધીસ ઇઝ ઓલ રજોગુણી. તમોગુણી તો સુખ જે છે પહેલા પણ દર્દ છે પછી પણ દર્દ છે, તો એને તામસી કહેવામાં આવે છે શરૂઆતથી અંત સુધી. અને છતાંય લોકો કરે છે સરપ્રાઇઝિંગલી. કેટલી મોટી વાત છે કે ખબર છે કે ઇવન જયારે એને શરૂઆત કરે ત્યારે પણ એને તકલીફ પડે છે અને અંત પણ એનો તકલીફ વાળો હોય છે. યત પ્રવૃત્તિર્ભૂતાનામ યેન સર્વમ ઇદમ તતમ સર્વ કર્મણા તમભ્યર્ચમ પરચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. જે જીવ માત્રનું ઉદ્ગવ સ્થાન છે, જે સર્વવ્યાપી છે, જે તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે આપણે નિયત કર્મ કરવાના છે. જો અહીંયા મોટો શબ્દ પ્રભુપાદે વાપર્યો છે, નિયત કર્મ કરતો રહીને. જે કોઈ પણ કાર્ય છે કશું છોડવાનું નથી, એ કાર્ય કરતા રહીને. જેવી રીતે અર્જુનને કીધું તારે લડવાનું છે, લડતા લડતા ભગવાને કીધું કે મને યાદ કરીને તું કર. કયું છે શબ્દ? એ કોઈને યાદ છે? મને યાદ કરીને યુદ્ધ કર. એ શબ્દ યાદ છે? આખો શ્લોક તો નહીં કહું, એટલીસ્ટ એ શબ્દ યાદ હોય તો ખૂબ આનંદ થશે. આજે અમિત પ્રભુ નથી આયા કે શું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આવ્યા છો, બોલો. નથી કોઈને યાદ? સરસ શબ્દ છે હો, આપણે વારે વારે યાદ કરી શકીએ એવો. મામ અનુસ્મર યુદ્ધ છે, બરાબર ને? મને યાદ કરીને યુદ્ધ કર. યુદ્ધ એને તો લડવાનું છે. ભગવાનને યાદ કરવા બેસે ને થોડો ગાફેલ થઈ જાય ને એક તીર જરા આમ છોડવામાં લેટ થઈ જાય તો બીજું તીર આવીને સીધું લાઈફ પૂરી થઈ જાય, રાઈટ. આપણે તો એટલું બધું તો અઘરું નથી, તો આપણે તો જરૂર મામ અનુસ્મર યુદ્ધ છે આપણે જરૂર કરી શકીએ. આપણું યુદ્ધ જીવન મરણનું નથી, રાઈટ. તો આગળ ભગવાન કહે છે શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્મા સ્વનુષ્ઠિષ્ઠતા સ્વભાવ નિયતમ કર્મ કુર્વન નાપનોતિ કિલ્બિષમ. અન્ય કોઈના સ્વધર્મરૂપ કર્મને સ્વીકારીને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, પોતાના સ્વભાવ પ્રમાણે નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે આપણે અત્યારે તો કોપી પેસ્ટમાં બહુ માનીએ છીએ અને સૌથી વધારે તો આપણે વેસ્ટર્ન કલ્ચર અને વેસ્ટર્ન થોટ પ્રોસેસ બધું જ વેસ્ટર્ન એની આપણે કોપી કરીએ છીએ. એકચ્યુઅલી આપણા કર્મોમાં ભલે ગમે તેટલી ભગવાન કહે છે કે ખામી હોય છતાં પણ આપણે આપણું કર્મ કરીએ તો એનાથી કદી આપણને કિલ્બિષમ પાપ લાગતું નથી. બહુ બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી સમ સર્વેષુ ભૂતેષુ મદ ભક્તિમ લભતે પરામ. મદ ભક્તિમ લભતે પરામ ભગવાને કીધું છે. તો જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે, પૂર્ણ આનંદમય બને છે. સોચતી ન કાંક્ષતી, બરાબર. શોક કરતો નથી કે કામના પણ કરતો નથી. જીવ માત્ર પણ સંભાવ રાખે છે, તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. બ્રહ્મભૂત ભગવાને કીધું છે. પ્રસન્નાત્મા એટલે તમે ઇસ્કોનમાં જાઓ તો બધે પેલું સૂત્ર લખેલું હોય, ચેન્ટ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને પછી એની નીચે શું લખ્યું હોય છે વાક્ય ખબર છે? હરે કૃષ્ણ Hare Krishna and be happy. And be happy. Yes, નીતિ માતાજી. Chant in be happy. Yes. So બધાએ બહુ ધ્યાનથી જોયું છે. સો બે અલગ અલગ નથી કીધું કે ખાલી ચેન્ટ રહેશો ને ઇફ યુ ડોન્ટ બી હેપી ઇટ ઇઝ નોટ એક્સેપ્ટેબલ. પ્રસન્નાત્મા, પ્રસન્ન રહેવાનું છે. નામનિષ્ઠા પ્રભુ બહુ સરસ સમજાવે કે તમે પ્રસન્ન ના રહેતા હો તો એનો મતલબ છે કે તમે અજ્ઞાનમાં છો.
એટલે મારે ક્યારે પણ મને શોક આવે અથવા તો હું પ્રસન્ન ના હોઉં તો મારે વિચારવું પડે કે હું પાછો અજ્ઞાનમાં ક્યાંક આવી ગયો. નહીં તો ભગવાનનો ભક્ત તો હંમેશા પ્રસન્નાત્મા, રાઈટ. સો એવો ભક્ત હું બનું તો ભગવાન મને ભક્તિ લપતે પરામ, તો ભગવાન મને ભક્તિ, શુદ્ધ ભક્તિ આપે. સો ચેન્ટ એન્ડ બી હેપી. યસ, 3 જણાને યાદ છે. સો વેરી નાઇસ, યુ હેવ ઓબ્ઝર્વ વેરી માઇન્યુટલી. ભક્ત્યા મામ અભિજાનાતિ યાવાન્યશ્ચાસ્મિ તત્વત તતો મામ તત્વતો જ્ઞાત્વા વિસ્તતે તદનંતરમ. મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળભૂત રીતે જાણી શકાય છે. જો ભક્ત્યા મામ અભિજાનાતિ, આ શબ્દ કેટલો બધો મહત્વનો છે. ભક્ત્યા મામ અભિજાનાતિ, એવું નથી કીધું કે જ્ઞાનવામ અભિજાનાતિ, કે જ્ઞાની મને જાણી શકે, કે યોગી મામ અભિજાનાતિ, એવું નથી કીધું, કે કર્મી મામ અભિજાનાતિ, એવું નથી કીધું. ભગવાને કીધું ભક્ત્યા મામ અભિજાનાતિ. એટલે કેવળ ભક્તિ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. મૂળ રૂપે, હા, બીજા બધા રૂપ નહીં. આવી ભક્તિ વડે જયારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. યાવાન્ય ચાસ્મી તત્વત તત્વો મામ તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. તો ભગવાનના ધામમાં જવું હોય તો ભગવાનના ભક્ત બનીએ તો જઈ શકાય, નહીં તો પછી બીજે ક્યાંક પહોંચી જઈશું, રાઈટ. ભક્ત બનવા માટે શું કરવું પડે? હરે કૃષ્ણ. ભક્તિને ડેવલપ કરવા શું કરવું પડે? હરે કૃષ્ણ. મંત્ર જાપ અને પૂજા પાઠ કરવા જોઈએ. જાપ અને પૂજા પાઠ અને પૂજા પાઠ. અને પેલો શ્લોક હતો ને, શ્રવણ કરવું પડે ને. હે, શ્રવણ. હા, શ્રવણમ વંદનમ કીર્તનમ અર્ચનમ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મવિનિવેદનમ. આ 9 પગલા છે, પણ એમાં સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ શું છે? ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 9 માંથી જાપ. જાપ, શ્રવણમ એટલે જાપ એ પણ શ્રવણમ છે, કારણ કે એનાથી આપણે સાંભળીએ છીએ. આ હરે કૃષ્ણ મહામંત્ર જે છે એ મનમાં નથી બોલવાનો, બધાથી અલગ છે, રાઈટ. હરે કૃષ્ણ આજે આપણે બોલીએ, આપણે 3-4 દિવસથી તો ઓડિયો ઓન સાથે કરીએ છીએ. શું કામ? શ્રવણમ બહુ મહત્વ છે, રાઈટ. તો સૌથી ઇમ્પોર્ટન્ટ શ્રવણમ છે, કારણ કે એ બહુ સરળ છે. એમાં બહુ સરળતાપૂર્વક આપણે ભક્તિમાં આગળ વધી શકીએ છીએ. આ એક દાખલો છે કે મધમાખી હોય અને એક મધની, જેને કહેવાય કે બોટલ હોય, તો મધમાખી બહારથી આમાં ફેર્યા કરે તો એને મધ ચાટવા મળે નહીં. એના માટે અંદર ઉતરવું પડે, બરાબર. તો એવી રીતે આપણે આપણી જાતે જ્યારે ભગવાનની ભક્તિમાં આગળ વધીએ ત્યારે ઓટોમેટિક આપણને મધ એ આનંદનો અનુભવ થાય. આપણને એવું લાગે આ બધા ગાંડા છે કે શું? આપણે ઇસ્કોનના ટેમ્પલમાં જઈએ તો આપણને ઘણી વાર એવું લાગે. હા, અમે એટલે નવા હતા અને જતા તો લોકો કીર્તન કરે તો ઓ માય ગોડ. મને એક ભક્ત કહેતા હતા, તો એ નવા વર્ષના દિવસે વૃંદાવન ગયેલા, તો ત્યાં આગળ રાતના સરસ કીર્તન ચાલતું હતું અને બધા જ જે યુવાન ભક્તો હોય જબરજસ્ત કીર્તન કરી રહ્યા હતા. તો 11:30 ચાલુ થયું તો એ હતા 12 વાગે, કારણ કે ઘણા બધા લોકો દિલ્હીથી બી જોવા આવે. દિલ્હીથી વૃંદાવન નજીક ને, લોકો શનિ રવિમાં પણ આવી જાય, એટલું શોર્ટ ટર્મ. અને ખાસ કરીને જે ભૌતિકવાદી હોય એ લોકોને ખાસ કે આ બધું શું ચાલે છે વૃંદાવન આ બધું શું છે, તૂત શું ચાલે છે, લોકો કે તૂત ये सब क्या चल रहा है, कि चलो देख के आते. पागल की तरह लोग नाचते रहते हैं. અને ચાલુ કર્યું 11:30, એટલે ચાલતું તો 9 વાગ્યાથી. તમે જુઓ વૃંદાવનમાં 24 કલાક ધૂમ ચાલે છે, બરાબર. તમે ગમે ત્યારે જો, ઇવન નાઇટ એટ એની ટાઈમ યુ સી એની મંડળી હોય કે અમુક ભક્તો બેસીને કીર્તન ચાલુ હોય, કોઈ અલગ અલગ ટ્યુનમાં કરતા હોય. અને જ્યારે આ કોરોના નતો ને એ ટાઈમમાં, ઇનફેક્ટ હું પણ 2018ની 30 ડિસેમ્બરે ગયો હતો અને 31 પહેલી બીજી જાન્યુઆરી. તો એ વખતે પણ તમે સાંજના તો જુઓ તો ઓ માય ગોડ, શું પબ્લિક, અને એટલું બધું કીર્તન ચાલે જોરદાર. અને એ દિવસે એ ભક્ત મને કહેતા હતા, માતાજી, કે રાતના 2 વાગ્યા સુધી કીર્તન ચાલ્યું એમ, અને છતાં પણ કે ત્યાંથી હલવાની ઈચ્છા ના થાય, એટલું જોરદાર. લોકો હરે કૃષ્ણ ઉપર જેને કહેવાય ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એટલા બધા જબરજસ્ત. છેલ્લે તો સિક્યોરિટી વાળાએ ધક્કા મારીને બધાને કાઢવા પડે, કારણ કે એમની પાછળ બીજી 1.5-પોણો કલાકની પ્રોસેસ હોય ધોવાની કરવાની બધી. અને દેન જે બહારથી દિલ્હીથી આવેલા એ લોકો તો એકદમ જેને કહેવાય ચોંકી જ ગયા કે આ લોકો શું કરે છે. એટલે આ બધું જે છે ને, જે માહે પડ્યો જાણે, જે કિનારે ઉભો હોય
એને કાંઈ ખબર ન પડે કે અંદર શું મજા છે. એને એવું લાગે કે આ તો કપડાં પલળી જશે, બરાબર. અંદર પડો તો ખબર પડે. તમે અંદર તમે હરે કૃષ્ણનો મંત્રનો જાપ કરો તો ખબર પડે. તમે ભગવદ્ ગીતાને જાણવાનો પ્રયત્ન કરો તો ખબર પડે. પછી કેટલો આનંદ છે. જેટલી વાર હું અંદર આ જોતો એટલી વાર મને એમ થાય કે હા, મને નામનિષ્ઠા પ્રભુએ, હું એમનો આભારી છું. મને બહુ સરસ જેને કહેવાય કે તક આપી છે. તમારા બધાનો પણ આભારી છું. તમે આવો છો અને આપણે આ સરસ ભગવદ્ ગીતાની ચર્ચા કરી શકીએ છીએ. તો એ આનંદ આવે છે અંદરથી. આપણને એવું લાગે કે હા, તો એવી રીતે તો અંદર પડીએ તો જાણીએ. તો એટલા માટે આપણે જયારે જપ કરીશું તો જાણીશું. યસ, નીલમ રાવલ માતાજી ચેન્ટિંગ. યસ, યુ આર રાઈટ. ઓકે, સો નેક્સ્ટ ઇઝ વોટ? હા, હવે ભગવાને કીધું મત ગતેર અંતર આત્મના, ભગવાન પાસે પહોંચવાનું છે આપણે. તમારામાંથી કોઈ મુંબઈની બાજુમાં શું છે યાર, હું તો ભૂલી ગયો, એક મોટો પાર્ક છે ને, એસએલ વર્લ્ડ, અને એ પછી હમણાં એક નવો બન્યો ને પેલો ઇમેજિકા. હા, ઇમેજિકા. So you might have gone to Imagika, right? ઇમેજિકા. તો હાથમાં પેલો પટ્ટો આપે, બરાબર, કલરફુલ. હવે એ પટ્ટો જુએ, ટિકિટ આમ પહેરવાની ટિકિટ હોય છે, રાઈટ? તો એ તમારી ટિકિટ જુએ તો જવા દે અંદર, રાઈટ? નહીં તો અંદર ના જવા દે. અને અમુક જગ્યાએ હોય કે અમુક કલરની ટિકિટ હોય તો તમને આગળ લઈ લે પ્રાયોરિટીમાં, બધી લાંબી લાઈન હોય તો. અથવા અમુક રાઈડ ન હોય એવી પણ પટ્ટો હોય, બરાબર, પણ અંદર પ્રવેશવાની ટિકિટ હોય, ઇન નટસેલ, રાઈટ? તો એવી જ રીતે ભગવાનના ધામમાં આપણે પ્રવેશ કરવો હોય તો પણ આપણને ભક્તિની ટિકિટની જરૂર પડે. એમને અંદર જઈ શકાય નહીં. ભગવાનનું ધામ કયું છે? હરે કૃષ્ણ. ભગવાનનું સૌથી ઉચ્ચ ધામ કયું છે? ગોકુલવાસી. યસ, ગોલોક વૃંદાવન, ગોકુલધામ, ગોલોક વૃંદાવન. તો એમાં જવું હોય તો ભક્તિની ટિકિટ જોઈએ, રાઈટ? તો એ ટિકિટ કેવી રીતે મળે આપણને? ભક્તિ કેવી રીતે થાય? જપમાળાથી, કીર્તનથી, શ્રવણમથી, વાંચનમ, પાદસેવનમ અને વંદનમ. સૌથી સહેલો રસ્તો છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ. એ જેમ જેમ કરી આમ પ્રભુપાદની કૃપા મળે. એકચ્યુઅલી મારા કર્મ તો એવા હોય કે મારા કર્મથી તો કોઈ ચાન્સ નથી કે કદાચ મને ફરીથી મનુષ્ય જન્મ પણ મળે કે નહીં. પણ જો મેં પ્રભુપાદના ધોતિયાનો છેડો પકડી રાખ્યો હોય અને પછી હું હરે કૃષ્ણનો જપ કરતો તો મને એટલીસ્ટ આશા રહે કે મારો ક્યારેક નંબર લાગશે, રાઈટ? તો એવી રીતે આપણા જેને કહેવાય કે મનને હંમેશા વાળવું જોઈએ. તો ગોલોક વૃંદાવન જે છે એ ધામમાં જઈએ આપણે તો આપણને સચ્ચિત અને આનંદ વાળું શરીર મળે. એ શરીર કેવું હોય? સત એટલે સનાતન હોય. એ શરીરમાં પછી આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિ થાય નહીં. આપણું જન્મ ફરીથી ના થાય, આપણું મૃત્યુ ફરીથી ના થાય. જરા એટલે ઘડપણ ક્યારે ના આવે. આપણે હંમેશા તરુણ અવસ્થામાં રહીએ અને વ્યાધિ તો આવે જ નહીં. એટલે કોઈ જેને કહેવાય કે તકલીફો કોઈ ના આવે. પછી આધિ ભૌતિક, આધિ દૈવિક અને આધ્યાત્મિક, એ પ્રકારના ત્રણેય પ્રકારના ક્લેશ ન હોય. હંમેશા ચિત્ત એટલે હંમેશા આપણને જ્ઞાન હોય, ભૂત ભવિષ્ય અને વર્તમાનનું, આપણા સ્વરૂપનું અને શ્રી કૃષ્ણજીના સાથેના આપણા સંબંધનું હંમેશા જ્ઞાન હોય. તો એ ચિત્ત છે અને આનંદ એટલે હંમેશા બ્લિસફુલ. આપણે હંમેશા સેવાનો આનંદ લેતા હોઈએ. સો એ ગોલોકમાં આપણે જઈ શકીએ. પણ જે પેલા માયાવાદીઓ કહે છે, અથવા તો તમે અત્યાર સુધી જેમને ભગવદ્ ગીતાના 18 અધ્યાયનો ક્લાસ ન કર્યો હોય, એને ખબર ના હોય, એ લોકો શું કે મોક્ષ થઈ ગયો. મોક્ષ થઈ ગયો એટલે શું? તો કે આપણે ભગવાનમાં ભળી ગયા, હવે ભગવાન બની ગયા એમ. પણ એવું બને? આ ચિત્ર છે એમાં તમને શું દેખાય છે? બાજુવાળા જે ગ્રીન કલરના ચિત્રમાં, લીલા કલરના ચિત્રમાં શું દેખાય છે? કોઈ ધ્યાનથી જોઈને કહેશે મને શું દેખાય છે? પેરોટ. હા, યસ, પેરોટ દેખાય. પેરોટ દેખાય છે. યસ, દેખાયો તમને પેરોટ? એમ ને? નહીં તો મને એવું લાગ્યું કે બધાને એવું લાગે કે આ ઝાડના લીલા પાંદડા છે. ના, દેખાય છે. એની આંખ ને એ ઉપર દેખાઈ આવે, ચાંચ ને એ ભાગ, એની ચાંચ ધ્યાનથી જોવું પડે. પાંખ ને ચાંચ ને બધું દેખાઈ આવે છે. દેખાય છે. યસ, યસ. એટલે આપણે કદી ભગવાનમાં મળી જતા નથી. બીજા અધ્યાયના શ્લોકમાં પણ ભગવાને કીધું હતું કે હું પણ પહેલા હતો, તું પણ પહેલા હતો, અને રાજાઓ પણ હતા અને પછી પણ રહેવાના છીએ, રાઈટ? તો એવી રીતે આપણે પણ હંમેશા રહેવાના છીએ. ભગવાન પણ હંમેશા ભગવાન રહેવાના છે, રાઈટ? અને આના રેફરન્સમાં પ્રભુપાદ એક બહુ સરસ લેક્ચરમાં દાખલો આપે છે કે માયાવાદીઓ અથવા તો જે લોકો એવું માને કે ભગવાન વ્યક્તિ તરીકે આવે ત્યારે તો માયાની અંદરમાં હોય અને પછી એ એકચ્યુઅલી એમનું કોઈ સ્વરૂપ નથી, નિર્ગુણ નિરાકાર છે. નિર્ગુણ એટલે એવું નહીં કે ગુણોના કંટ્રોલર છે, એવું સમજે. નિર્ગુણ એટલે એમનામાં કોઈ ગુણ જ નથી. નિરાકાર એટલે કોઈ આકાર નથી. આવું ભયંકર એ લોકો ઉપજાવે એવું પ્રભુપાદ કહે છે. તો પ્રભુપાદ કહે છે કે એ લોકો એવો દાખલો આપે કે નદીના પાણી જયારે સમુદ્રમાં મળે એટલે પછી પાણી બધું એક થઈ જાય. એટલે
એમાં પછી કોઈ ભક્ત અને ભગવાન અથવા તો આત્મા અને પરમાત્મા બધું એક થઈ જાય એવું સમજાવે. પણ પછી પ્રભુપાદ કે આપણું લોજિક એવું નથી. આપણું લોજિક કેવું છે કે જે માછલી હોય એ માછલી જયારે સમુદ્રના પાણીની અંદર હોય તો બી માછલી જ રહેવાની છે. માછલી ભલે સમુદ્રની અંદર છે પણ માછલીનું પોતાનું એક અલગ વ્યક્તિત્વ છે, એ રહેવાનું જ છે. એટલે જે ભક્ત અને ભગવાનનો સંબંધ છે એ કાયમી એવો છે કે ઇટ ઇઝ ઓલવેઝ ભક્ત છે કે હું ભક્ત છું તો અથવા મારે ભક્ત બનવું છે તો હું હંમેશા સેવા જ કરવા માંગુ છું, અને ભગવાન જે છે એ પ્રદાન પણ કરે છે. એટલે આપણે જે 3 સ્ટેજ જોયા હતા ભગવાનને રિયલાઇઝ કરવાના, કયા 3 સ્ટેજ છે? ભગવાનને કયા 3 સ્ટેજમાં આપણે સાક્ષાત્કાર કરી શકીએ? હરે કૃષ્ણ. કારણ કે આ છેલ્લો દિવસ છે ને, આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. યસ, બોલો દીદી. હા, એક બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન સ્વયં. યસ, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. અને એ 3 શું કઈ રીતે અલગ પડે છે? સૂર્યપ્રકાશના આપણે એક્ઝામ્પલ થી ભગવાન સમજાવ્યું. યસ, એટલે પ્રકાશ તરીકે તમે એમ વિચારો કે અંદર જ્યોતિમાં ભળી જાવ તો બ્રહ્મ છે. પછી પરમાત્મા. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, પરમાત્મા એટલે પરમાત્મા સર્વસ્વ બધા હૃદયમાં છે. હા, આપણા હૃદયમાં છે દરેક ભગવાન મુરલીધર સ્વરૂપે. અને ભગવાન એટલે મુરલીધર સ્વરૂપે લીલા કરતા હોય. સૂર્યદેવનું એક્ઝામ્પલ આપેલું. યસ, perfect. So this is the picture we have to remember. Okay. મચ્ચિતા ઉદર સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી અથ ચિત્ત અહંકારાન શોષ્યસી વિનક્ષ્યસી. જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી દઈશ. મત પ્રસાદાત તરિષ્યસી. પરંતુ જો મિથ્યા અહંકાર વસ્તુ આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. આપણે ભગવાને આગળ પણ કીધું હતું. કયો શ્લોક હતો કે જેમાં ભગવાને કીધું કે તું માયાનો સંસાર સાગર તરી જઈશ? એક સરસ શ્લોક હતો. દૈવી એસા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતા તરંતિ તે. મારા શરણે આવીશ તો આ માયાના ભવસાગરને પાર કરી જઈશ. બરાબર. અહીંયા આગળ પણ ભગવાન કહે છે મત પ્રસાદાત તરિષ્યસી. અહીંયા આગળ એક દાખલો આપેલો છે કે કોઈ ગમે તેવો મોટો સ્વિમર હોય, સમજો ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લઈ આવ્યો, માઇકલ ફેલ્પ્સ છે ને, એને બધા રેકોર્ડ તોડી નાખ્યા અત્યાર સુધીના. એટલા ગોલ્ડ કોઈએ નથી લીધા, રાઈટ, સ્વિમિંગમાં. અને એને પણ જો દરિયો તરવાનો હોય તો ન તરી શકે, રાઈટ. દરિયો એટલે કેટલો મોટો, એટલે એમાં જાય માણસ તો બહુ તકલીફ પડે. એટલે આપણે બધા છીએ, આપણી પરિસ્થિતિ આવી છે, આપણે માયાના ભાવસાગરમાં છીએ. પણ ભગવાનનું જો શરણું લઈએ તો આપણા માટે દરિયો કેવો થઈ જાય કે ચોમાસામાં, આ બાજુમાં ફોટો દેખાય છે, ચોમાસામાં ગાય જયારે રેતીમાં ચાલે તો એની ખરીના કારણે ખાડો પડે, અને ખાડાનું પાણી હોય એમાં પાણી ભરાય તો આપણે ઓળંગવામાં કેવું, એક નાનો છોકરો પણ આમ ઠેકડો મારીને એને કવર કરી નાખે, રાઈટ, એને કૂદી જાય. તો એવી રીતે આખો ભવસાગર છે એ આપણને આના જેવો થઈ જાય કે ગાયની ખરીનો જે પાણી હોય એટલું પાણી આપણને એટલું લાગે. એટલે ભગવાન જે કહે છે એ પ્રભુપાદ સમજાવે છે મત પ્રસાદાત તરિષ્યસી. ભગવાનની કૃપાથી આપણે તરી જઈશું. બરાબર. એમને એમ તો તરવાના કોઈ ચાન્સ નથી. અહીંયા જુઓ ભગવાન સરસ બચાવવા આવે છે ભવસાગરમાંથી. ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. એટલે આ પહેલા પણ કીધું હતું. બરાબર. ભગવાન જે છે જીવ માત્રના હૃદયમાં વસે છે અને આપણને એવું લાગે છે યંત્રરૂઢાની માયા. એટલે આપણને એવું લાગે કે હું બધું કરું છું, પણ એ માયા છે. બરાબર. દરેક માયા જે છે એ આપણને ભ્રમણ કરાવી રહી છે. ભ્રામયાન સર્વભૂતાની, એટલે આપણને ભ્રમિત કરી રહી છે માયા. યંત્રરૂઢાની માયા આપણને યંત્રની જેમ ચલાવે છે. આપણે યંત્રની જેમ વિચારીએ કે મારે આ ખાવું છે, મારે આમ કરવું છે, મારે મજા કરવી છે. ઇટ્સ લાઈક ધીસ. સો માયાથી આપણે ઘેરાયેલા છીએ. પણ અહીંયા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ. ભગવાન પોતે કહે છે. આની પહેલા પણ એક આવી ગયું કે ભગવાન હૃદયમાં વસેલા છે. કયો શ્લોક છે કોઈ યાદ કરી રાખજો. ઓકે. પરમાત્મા તરીકે રહેલા છે. અને ખરેખર ભગવાનને લાવવા હોય તો કેવી રીતે કે ગુરુના હૃદયમાંથી શિષ્યના હૃદયમાં પરમાત્મા ટ્રાન્સફર થાય. એક નાના બાળકને જેવી રીતે ટ્રાન્સફર કરતા હોઈએ, એક વ્યક્તિ લઈને બીજા વ્યક્તિને આપે, એવી રીતે કૃષ્ણજીને આપણે લેવાના છે. પ્રભુપાદના હૃદયમાંથી આપણા હૃદયમાં આપણે ટ્રાન્સફર કરવાના છે, રાઈટ. કે એમના જે શિષ્યો છે, એમના શિષ્યો સાથે જયારે આપણે કોન્ટેક્ટમાં આવીએ, કે એમના જે ભક્તો છે એમના કોન્ટેક્ટમાં આવીએ, તો ધીમે ધીમે કૃષ્ણજી આપણા હૃદયમાં ટ્રાન્સફર થાય. પેલો કહે ને કે
સમજો 50,000 GB નો ડેટા હોય, 50,000 GB નો ડેટા આપણે ડાઉનલોડ કરવો હોય, ગમે તેવી ઇન્ટરનેટની સ્પીડ હોય, અત્યારે ભારતમાં કદાચ સમજો 5G છે, કદાચ ફોરેનમાં 20G કે વધારે પણ ચાલે છે ઘણી જગ્યાએ, તો એટલી જબરદસ્ત સ્પીડથી કરો તો બી વાર લાગે, રાઈટ? ઇટ ટેક્સ સમ ટાઈમ. તો એવી રીતે આપણે જે કૃષ્ણજીને ડાઉનલોડ કરવાના છે એ આપણે અલગ અલગ પ્રયત્ન કરતા રહેવો જોઈએ. દાખલા તરીકે આપણે એક અહીંયા આગળ હું વિચારતો હોઉં તો હું વિચારું કે ભાઈ નામાનિષ્ઠા પ્રભુજી છે, ભગવાનના શુદ્ધ ભક્ત છે, બરાબર, તો એમની જોડે સંપર્કમાં આવું તો એટલો ડેટા હું ડાઉનલોડ કરી શકું, થોડો જેટલો. મારી તો ઇન્ટરનેટ સ્પીડમાં ઘણીવાર ઇન્ટરનેટ જતું બી રહેતું હોય વચ્ચેથી, પણ જ્યારે કનેક્શન મળે ત્યારે થોડોક ડેટા ડાઉનલોડ થાય. એ રીતે પ્રયત્ન કરીએ. જેવી રીતે પ્રભુપાદની બુક વાંચું તો એમ થાય જેટલી વાર બુક વાંચું થોડોક ડેટા, પ્રભુ એટલા ગીગાબાઇટ થોડા ડાઉનલોડ થયા. સો એવી રીતે આપણે વિચારતા રહેવું પડે. તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ સ્થાનમ પ્રાપ્યસી શાશ્વતમ. શું કહે છે ભગવાન? તમેવ શરણમ ગચ્છ, સંપૂર્ણપણે શરણે જા, બરાબર, અને તત્પ્રસાદામ પરામ શાંતિ, એમની પ્રસાદથી, એમના આશીર્વાદથી પરમ શાંતિ મળશે. અને છેલ્લે શું? સ્થાનમ પ્રાપ્યસી શાશ્વતમ, શાશ્વત સ્થાન કયું છે? એક જ છે, રાઈટ? આ ફોટો કોનો છે? મેં પહેલા બી પ્રશ્ન પૂછ્યો હતો. આ ઝાડુ વાળે છે કોણ છે અને આ કઈ ઘટના છે? ભગવાન જગન્નાથજી છે અને રુદ્ર પ્રતાપ રાજા, ઓરિસ્સાના રાજા. રાજાનું નામ શું? રુદ્ર પ્રતાપ. રાજા રુદ્ર પ્રતાપ. પરફેક્ટ, બધાને યાદ રહી ગયું. નહીં, ભગવાનના અનન્ય ભક્ત હતા. યસ. કોણ છે? રુદ્ર પ્રભુ છે એટલે એમનું નામ આવ્યું એટલે બોલે છે. યસ પ્રભુજી. ગ્રેટ, સરસ. રુદ્ર પ્રતાપ રાજા છે, એ બી ભગવાનના ભક્ત હતા. સો યુ બી, બહુ સરસ. ઇતિ તે જ્ઞાનમ આખ્યાતમ ગુહ્યાત ગુહ્યતરમ મયા વિમૃશ્ય તદ દેશેષેણ યથેચ્છસી તથા કુરુ. જો બધું કહી દીધા પછી પણ ભગવાને છેલ્લે આવું જ કીધું. આપણને હંમેશા થાય કે ભગવાને આ દુનિયા બનાવી શું કામ, મને આટલી મુશ્કેલીમાં પાડ્યો જ શું કામ, મને આટલી બધી ચેલેન્જીસ, રોજ સવારે ઉઠીને મને આ પ્રોબ્લેમ ને પેલો પ્રોબ્લેમ ને ફલાણો પ્રોબ્લેમ ને ઢીકનો પ્રોબ્લેમ ને સામાજિક પ્રોબ્લેમ ને આર્થિક પ્રોબ્લેમ ને માનસિક પ્રોબ્લેમ ને કેટલા બધા રોજે મારે ઇસ્યુ સાથે ટેકલ કરવાના. ભગવાને મને અહીંયા મૂક્યો શું કામ? આ બધી સંસાર બનાવીને, જટા બનાવીને ભગવાને મને ફસાઈ દીધો છે. એકચ્યુઅલી આ બધા પ્રોબ્લેમનું કારણ તો કૃષ્ણજી પોતે જ છે. એવું કહેવા વાળા તમને લાખોમાં મળે, ઓછા નહીં. તો ભગવાન અહીંયા છેલ્લે કહે છે ને, આ સમજવાનું છે આપણે. ભગવાને તો અર્જુનને પણ નતું કીધું કે પહેલા તું શું કર, બરાબર? એને કીધું કે ધીસ ઇઝ રોંગ, ધીસ ઇઝ રાઈટ, નાઉ યથેચ્છસી તથા કુરુ. ભાઈ તારી મરજી હોય ને એમ તું કર. કારણ કે કોઈ પણ સંબંધ જે છે એ વન સાઇડેડ, જેને કહેવાય ડિસિઝન મેકિંગ થી એ સંબંધ લાંબો ટકે નહીં. સંબંધમાં પ્રેમ, વિશ્વાસ અને આનંદ ત્યારે જ ટકે કે જ્યારે એમાં સ્વતંત્રતા હોય, રાઈટ? કે એકબીજાના ડિસિઝન લેવાની સ્વતંત્રતા હોય. ભગવાને આપણને સ્વતંત્રતા આપેલી છે. આપણે એવું ચાહ્યો કે મારે પ્રોપરેટર, કંટ્રોલર ને એન્જોયર બનવું છે, તો ભગવાન કેવો કે તમારા માટે હું બનાવું છું પૃથ્વી, અને ત્યાં આગળ માયાની અંદર તમે જશો, 3 ગુણોની અંદર તમને જેવું લાગશે કે હું જ માલિક છું, હું જ ભોગતા છું અને હું જ શું કહેવાય કંટ્રોલ કરવા વાળો છું. તો લિમિટેડ સેન્સમાં મને એવું લાગે, મારા ઘરમાં હોય તો મને એમ લાગે હું કંટ્રોલ કરી રહ્યો છું, હું મારી ઓફિસમાં જાઉં તો મને એમ લાગે કે હું કંટ્રોલ કરી રહ્યો છું, રાઈટ? હું સરસ ખાવાનું ખાતો હોઉં તો હું ભોગવી રહ્યો છું. તો આ બધી આપણને, મને ઈચ્છા હતી એટલા માટે ભગવાને મને રસ્તો કરી આપ્યો કે જાઓ ભાઈ અહીંયા. હવે અહીંયા આવ્યા પછી મને ખબર પડી કે મારી ઈચ્છાઓ ખોટી હતી, રાઈટ? પણ અર્જુનને પણ ભગવાન મોકો આપે છે, યથેચ્છસી તથા કુરુ. હજી બી તારે નાસી જવું હોય જંગલમાં અને ના લડવું હોય અને તને લાગતું હોય કે ત્યાગ યોગ્ય છે, ધેટ ઇઝ યોર ડિસિઝન, ઇટ્સ ઓલ રાઈટ, રાઈટ? આટલું બધું પોણો કલાકની ગીતા આપ્યા પછી પણ ભગવાન એવું કહે છે. એટલે આપણે એમાંથી એ સમજવાનું છે કે આપણે જે અહીંયા આગળ આવ્યા છીએ એ આપણા ઈચ્છાથી આવ્યા છીએ. ભગવાન તો આપણાને દુઃખી જોઈને ખૂબ દુઃખી થાય, બરાબર? એક પિતા પોતાના બાળકને દુઃખી જોઈને 100% દુઃખી થાય, પણ એ મારી ઈચ્છા હતી કે મારે સ્વતંત્રતાથી ભોગ ભોગવવો હતો, એટલા માટે મારે અહીંયા આવવું પડ્યું છે, રાઈટ? યથેચ્છસી તથા કુરુ. હી હેઝ ગિવન ધેટ લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ, રાઈટ? મન્મના ભવ મદ્ભક્તો મદયાજી મામ નમસ્કુરુ. 9મા અધ્યાયનો 34મો શ્લોક, સેમ લાઈન. આપણે ત્યારે પણ વાત કરી હતી કે આ 2 લાઈન છે ગીતામાં રિપીટ થાય છે. મન્મના ભવ મદ્ભક્તો મદયાજી મામ નમસ્કુરુ. આ 4 કામ ભગવાને કરવાના કીધા છે. મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાની પ્રિયોસી મેં. હું તને આનું વચન આપું છું, હો. મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાની પ્રિયોસી મેં. એટલે હું તને વચન આપું છું કારણ કે તું મારો બહુ વહાલો મિત્ર છે. ભગવાન જોડે જવું હોય તો આ 4 વસ્તુ કરવી પડે. શું કરવું પડે? મન્મના ભવ. જો આ નાનો છોકરો છે, હમણાં આપણે રુદ્રની વાત કરી હતી, રાઈટ? ઘણા બધા આરતી માતાજીના ડોટર છે દેવિયા માતાજી, રાઈટ? ઘણા બધા યાદ આવે આપણને કે સરસ શ્લોક બોલે, સરસ કીર્તન કરતા હોય, ભગવાનની માળા કરતા હોય,
સો ચેન્ટિંગ, પછી મદભક્તો ઓફરિંગ, ભગવાનને ધરાવવાનું, મદયાજી ભગવાનની પૂજા કરવાની. સરસ જો આરતી ઉતારે છે પ્રભુપાદ જાતે સરસ. અને નમસ્કુરુ, આટલું તો કરી જ શકીએ ને આપણે. આટલું કરીએ તો ભગવાન કે મને બહુ જ પ્રિય છે, રાઈટ? ભગવાને જ કીધું પ્રતિજાની પ્રિય ઓછી મેં, આપણે ભગવાનને પ્રિય થઈ શકીએ. સર્વધર્માન પરિત્યજ્ય, ગીતાનો જેને કહેવાય કે ટાઇટલ શ્લોક, મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ભલે સર્વ ધર્માન, એટલે તમે કંઈ પણ ધર્મ પાલતા હો, તમે કંઈ પણ પ્રકારની પૂજા સેવા કરતા હો, તમે ગમે પ્રકારના વ્રત લીધા હોય, તમે એને છોડો તો તમને જો કૃષ્ણજીમાં તમે લાગશો તો તમને કોઈ પાપ નહીં લાગે. ભગવાન કહે છે કે અહમ ત્વામ સર્વ પાપેભ્યો, બધા પાપીઓમાંથી મુક્ત આપશે. મોક્ષયિષ્યામિ મા શુચ, તારો ઉદ્ધાર કરી દઈશ. અને મા શુચ, એના ઉપર પ્રભુપાદ બહુ સરસ લખે. તમે આજે આનો અનુવાદ ભાવાર્થ જે છે જરૂર વાંચજો તમને ટાઈમ કાઢીને. એમાં લખ્યું છે શું ચ મા શું ચ, ડરીશ નહીં. ભગવાન ત્યાં સુધી, આપણને બહુ ડર હોય કે હું આ કરું છું ને બંધ કરી દઈશ તો પ્રોબ્લેમ, પેલું કરું છું ને બંધ કરી દઈશ તો પ્રોબ્લેમ, અથવા તો મેં બહુ બધા પાપ કર્યા છે, હું અત્યારે પણ મારાથી પાપ અમુક છૂટતા નથી. પણ ભગવાન અહીંયા ગેરંટી આપે છે, આમ તો આમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ, એટલે એમાંથી મુક્તિ આપે છે. સો ગજેન્દ્રની વાત આપણને ખબર છે. ય ઇદમ પરમમ ગુહ્યમ મદભક્તે સ્વભિદિસ્તાસ્યતિ ભક્તિમ મહી પરામ કૃત્વા મામે વૈશ્યત્ય સંશય. અને જુઓ, આ બધા જ જે આજે ઘણા બધા સ્વયંસેવકોને આપણે સાંભળશું જે પોતાનો અમૂલ્ય સમય, શક્તિ અને બધી રીતે આમાં જે મદદ કરી રહ્યા છે. 550 કરતા ટોટલ વધારે વોલેન્ટિયર્સ છે આ જે ગીતાનો ચાલી રહ્યો છે પાઠ એમાં. તો એ બધા વોલેન્ટિયર જે ટીચર છે એ બધા શું કામ કરી રહ્યા છે? તો એમનો સ્વાર્થ તમને ક્યાંક તો લાગતો હોય કે, કારણ કે આ જમાનામાં કોઈ પોતાના સ્વાર્થ વગર કશું કામ ન કરે, બરાબર? કંઈક તો પોતાનું જેને ખ્યાલ ફાયદો હોય તો માણસ કામ કરે. તો આ શ્લોક છે એની પાછળનો. આ શ્લોકમાં ભગવાન કહે છે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. શુદ્ધ ભક્તિ એમને એમ પ્રાપ્ત કરવી બહુ મુશ્કેલ છે, રાઈટ? આપણે બહુ મહેનત કરવી પડે, પણ આપણે જો આ રહસ્ય બીજાને બતાવીએ તો એ શુદ્ધ ભક્તિ પામે. તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકા નથી, કે એમાં કોઈ સંશય નથી. એટલે ધેટ ઇઝ ધ પોઈન્ટ. અહીંયા આગળ આજે આપણે લગભગ 10 જેવા ભક્તો અહીંયા આગળ છે કે જે સેવા આપી રહ્યા છે. ગઈકાલે પણ આપણે સાંભળ્યું હતું કે પરેશ પ્રભુએ ઘણા બધાને મોકલ્યું, આજે શિવવ્યાસ પ્રભુએ પણ ઘણા બધાને એ કર્યું છે. તો તમે આ જે બીજા લોકોને તમે જો ભગવાન પાસે લઈ આવો તો ભગવાન કે મને બહુ જ પ્રિય છે, બહુ જ ગમે છે. પ્રભુપાદ પોતે પણ એ ગયા ત્યારે એમને કીધું હતું કે મને ખૂબ આનંદ છે કે હવે હું આ પૃથ્વી છોડીને જઈશ ને તો બી ભગવાનનું જો આ જે સંદેશો ફેલાવવાનું કાર્ય છે, ભગવદ્ ગીતાનો સંદેશો ફેલાવવાનું, એ કાર્ય ફેલાવવા માટે મારા ઘણા બધા શિષ્યો જે છે એ ખૂબ જેને કહેવાય કે ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે કામ કરી રહ્યા છે. એટલે આઈ હેવ નો ડાઉટ જયપતાકા સ્વામી મહારાજ છે એ એમના શિષ્ય છે અને એમનો પાસપોર્ટ લેવા માટે ગયા હતા ને પાસપોર્ટ આપતા નહોતા ત્યારે પ્રભુપાદે એમને કીધું, પેલા લોકો કે આ સીઆઈએ નો એજન્ટ લાગે છે કે આ બધા કે અહીંયા આગળ આવીને કે અમેરિકા તરફથી જાસૂસી કરશે. પ્રભુપાદ કે જો સીઆઈએ ના એજન્ટ હોય તો કે સવારે 3 વાગે ઉઠીને કે ઠંડા પાણીથી નાહવાનું કયો કે અને એને કહો કે અહીંયા આગળ અમે જે રીતે રહીએ છીએ ને એ રીતે જીવન જીવે કે. અને જયપતાકા સ્વામી સામે આંગળી કરીને કહે છે કે આ જે છે ને જેરી he is from Vaikuntha. He has come from Vaikuntha and he will make lakhs of devotees in Vaishnava. એટલે લાઈક ધેટ. એટલે એમને ખાતરી હતી કે એને આ જે ભગવાનનો સંદેશ એ જરૂર ફેલાશે મારા ગયા પછી પણ. તો દેટ્સ વોટ વી હેવ ટુ ડુ. આપણે બધાએ એમનું જે ઈચ્છા છે એ પૂરી કરવી જોઈએ. ન તસ્માત મનુષ્યેષુ કશ્ચિન મે પ્રિય કૃતમ ભવિતા ન ચમે તસ્માદ અન્ય પ્રિયતરો ભૂમિ. આ જગતમાં તેના કરતા કોઈ મને વધારે પ્રિય નથી. એટલે બીજું કંઈ પણ કામ કરવા કરતા જો ભગવાનનું જ્ઞાન ફેલાવવાનું કામ કરીએ તો એ સૌથી વધારે પ્રિય છે. અને એનાથી વધારે થશે પણ નહીં, ભગવાન કે એટલી ગેરંટી આપે છે. આનાથી વધારે મારું કોઈ પ્રિય નહીં થાય. પ્રભુપાદ 70 વર્ષે પણ 2 એટેક સાથે પણ અમેરિકા ગયા, બરાબર? આટલી સ્ટ્રગલ કરી આપણા બધા માટે. કેમ? તો કે ભગવાન, એમને ખબર છે ભગવાનને એ વ્યક્તિ બહુ પ્રિય છે કે જે એમનું નામનો ફેલાવો કરે છે, કે જે એમને ભગવદ્ ગીતાના જ્ઞાનનો ફેલાવો કરે છે. સો અધ્યસ્યતે ઇમં ધર્મ્યમ સંવાદમાવયો જ્ઞાન યજ્ઞેન તેનાહમ ઇષ્ટસ્યામિતિ મેમતિ. હું જાહેર કરું છું કે જે આપણા સંવાદનું અધ્યયન કરે છે તમે બધા, તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આપણે આ જ્ઞાન યજ્ઞ કર્યો છે, તમારા બધાને આ જ્ઞાન યજ્ઞમાં અભિવાદન છે. ભગવાને પોતે કીધું છે કે આપણે એમની બુદ્ધિથી એમની પૂજા કરી છે. શ્રદ્ધાવાનંદ સુયશ્ચ સુનુયાદપી યોનર સોઅપી મુક્ત શોભાન લોકાન પ્રાપ્નુત્યાત પુણ્ય કર્મણામ. તો આવા લોકો જે છે શ્રદ્ધાપૂર્વકથી સાંભળે છે તો એ સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને
શુભ લોકોને પ્રાપ્ત કરે છે. નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ્વા ત્વત્પ્રસાદાન્મય આચ્યુત સ્થિતો અસ્મિ ગત સંદેહ કરિષ્યે વચનમ તવ. જુઓ, શિષ્ય આવા બનવાનું, કરિષ્યે વચનમ તવ. એવું કીધું, તમે કીધું એમ કરશું. 45 મિનિટમાં કૃષ્ણજીએ ગીતા કીધી, અર્જુને નક્કી કર્યું કે હવે હું લડીશ. અને સંજયે કહ્યું કે આ પ્રમાણે આ બંનેનો સંવાદ સાંભળ્યો, એટલો અદ્ભુત સંવાદ છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે. જેમ હમણાં કુમુદ માતાજીએ કીધું ને કે મને 18મો અધ્યાય સાંભળવો બહુ ગમે, રોમાંચ થઈ જાય. સંજયને પણ રોમાંચ થયો છે, રાઈટ. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુરુએ સંવાદ, ગુરુને યાદ કર્યા. જુઓ, કંઈક સારી ઉપલબ્ધિ થાય તો હંમેશા ગુરુને યાદ કરવામાં આવે. એ વ્યાસદેવની કૃપાથી મેં આ સંવાદ સાંભળ્યો. અને જ્યારે હું કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલા સંવાદનું સ્મરણ કરું છું ત્યારે હર્ષ વિભોર થઈ જાઉં છું. અને છેલ્લે ડિસિઝન આપે છે. પહેલા અધ્યાયનો પહેલો શ્લોક કયો હતો અને કોણ બોલ્યું હતું? હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર બોલે છે. ધૃતરાષ્ટ્ર બોલે છે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. વાહ વાહ, ઘણા બધા લોકોને મોઢે આવડે છે. સો એમને કીધું તું, ધૃતરાષ્ટ્ર બોલ્યો, એને હતું કે મારા પુત્રો જીતવાના ચાન્સ વધારે છે, બરાબર, કારણ કે સેના અમારી 11 અક્ષોની છે, અમારી સાથે ભીષ્મ પિતામહ, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય છે. હવે એને અહીંયા કન્ક્લુડ કરે છે સંજય, જેને કીધું તું એ જ કન્ક્લુડ કરે છે. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. એટલે જ્યાં આગળ કૃષ્ણ છે, જ્યાં આગળ અર્જુન છે, અને ત્યાં આગળ જ ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ અને નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. એટલે આમાંથી લાઈફ લેસન શું મળે છે કે મારી સાથે જો કૃષ્ણ હશે તો હું ચોક્કસ મારા જીવનમાં જીતી જઈશ. તો આપણે પ્રયત્ન શું કરવાનો છે કે કૃષ્ણજીને આપણા જીવનમાં લાવવાના છે. પછી ભલે ને આપણને 12 મેઘ થાય એવો વરસાદ પડે આપણા જીવનમાં, પ્રતિકાત્મક રૂપે કહું છું, તો કૃષ્ણ ટચલી આંગળીથી ગિરધર ગોવર્ધન ઉપાડી લેશે. કાં તો આપણા જીવનમાં કાલિયા આવશે તો કૃષ્ણજી એને હરાવી દેશે. સો ઓલ ધીસ થિંગ્સ, અને આનંદ આપશે આપણને. તો આપણે હંમેશા જીવનમાં કશું છોડવાનું નથી. હંમેશા આપણી જે ફાઇટ છે કરતા રહેવાનું છે. અર્જુનને પણ ફાઇટ કરવાનું કીધું, આપણે પણ આપણી ફાઇટ કરતા રહેવાનું છે અને કૃષ્ણજીને યાદ કરવાના છે. ભગવદ્ ગીતાના 3 મહત્વના સંદેશા. પહેલો બીજા અધ્યાયમાં જ કહી દીધો હતો, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બીજું કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે? શ્રી કૃષ્ણ છે. અને ત્રીજું કે શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે સૌથી શ્રેષ્ઠ પ્રક્રિયા એ ભક્તિની પ્રક્રિયા છે. તો આ સાથે આપણે અહીંયા આગળ આજનો છેલ્લો અધ્યાય પૂર્ણ કરીએ છીએ. આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બધાને વિનંતી છે કે એક વાર નહીં 3 વાર આપણા ઓડિયો ઓન કરીને સાથે આપણે હરે કૃષ્ણનો જપ કરીએ. અને પછી મારે થોડુંક એનાઉન્સમેન્ટ છે, તો પ્લીઝ સ્ટે બેક. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે હરે રામ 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 હરે હરે. હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ રામ હરે હરે. રામ હરે થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ પ્રભુજી. તમે બધા પ્લીઝ કન્ટિન્યુ રહેજો. આજે થોડાક સરસ, જેને કહેવાય કે ઘણા ટાઈમથી આપણે બધા જે આ કરી રહ્યા છીએ એની પડદા પાછળના જેને કહેવાય ને કે કલાકારો અને જે ડાયરેક્ટર કહો કે બધા કોઓર્ડિનેટર, એવા અમુક સ્વયંસેવકો આવ્યા છે જે ખૂબ તન મન ધનથી સેવા આપી રહ્યા છે. તો એમના મુખ્યથી આપણે થોડુંક સાંભળશું ને પ્રેરણા લઈશું. ઇટ વિલ બી એ શોર્ટ કાઇન્ડ ઓફ ધીસ થિંગ ઇનપુટ, પણ બહુ સરસ. આપણે જ્યારે ભક્તોના મુખ્યથી, સેવકોના મુખ્યથી કંઈ સાંભળીએ તો આપણને ખરેખર કંઈ જાણવા અને કંઈક યોગ્ય ઇમ્પ્લિમેન્ટ કરવા લાયક સજેશન મળે. હું સુધીર પ્રભુને વિનંતી કરું છું. સુધીર પ્રભુ તમને કોહોસ્ટ બનાવ્યા છે. સુધીર પ્રભુ જે છે એ ગુજરાતી ભાષાના ભગવદ્ ગીતાનું જે આપણું ચાલે છે એના સેન્ટ્રલ એડમિન છે. તો હું એમને રિક્વેસ્ટ કરું છું કે નાઉ ઓનવર્ડ્સ નું યુ મે પ્લીઝ ટેક ફોરવર્ડ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. 18 દિવસનો આપણો યજ્ઞ પૂરો થયો. બહુ શું કહેવાય, બહુ ધીરજનું કામ છે. તો જે લોકો આજ સુધી આપણે બની રહ્યા છે બધાને અભિનંદન, હાર્દિક અભિનંદન. થોડું શેર કરું તો એક્સપિરિયન્સ કે આપણે જે બી આપણે કોર્સમાં મટીરિયલ છે કે મેસેજીસ છે ગ્રુપમાં કે બીજી જે બી એક્ટિવિટીઝ આપણે સામે આવે છે, તો
તો એની પાછળ ઘણી બધી કડીઓ છે, ઘણા બધા લોકો ઇન્વોલ્વ છે. ક્યારેક અમે આવીએ છીએ, આજે આવ્યા છે જસ્ટ કહેવા માટે અમે શું શું કરીએ છીએ અને અમારો શું અનુભવ રહ્યો છે. તો હું પોતે બી મેં લેવલ 1 નો કોર્સ કરેલો હતો અને એના પછી એક ચાન્સ મળ્યો વોલન્ટિયરિંગ કરવા માટે. તો એક અલગ લેવલની શું કહેવાય આપણે અનુભવ થાય એમાં, કેમ કે તમે એક એક વસ્તુઓ ઝીણી ઝીણી રીતે જોવો છો. કોર્સ કરીને તો આપણે ભૂલી જઈએ, પણ કોર્સ કરીને તો આપણે ભૂલી જઈએ, પણ અહીં તો અહીંયા રોજનું આપણે 20 વખત મેસેજ જોતા હોઈએ કે પછી બધું મટીરિયલ રિવ્યુ કરતા હોઈએ. બધા જે સહયોગીઓ છે, આપણા સાથે સાથી વોલન્ટિયર છે, એમની સાથે બી ભગવાન વિશેની જ વાર્તા થતી હોય, તો એક સત્સંગ બી થઈ જાય, સેવા બી છે અને આપણું જ્ઞાનમાં બી ઉમેરો થાય. તો આ તો કહું છું એક મલ્ટિપલ બેનિફિટ કહેવાય ને સ્કીમ છે. તો હું તો એ જ વિનંતી કરીશ બધાને કે જે બી રીતે તમારાથી જે સમય તમારા અનુકૂળ હોય, જે યોગ્યતા હોય એ પ્રમાણે તમે આમાં ઇન્વોલ્વ થઈ શકો. આમાં નાનું અને મોટું કાંઈ નથી, અને આપણને કંઈ ન આવડતું તો આપણે શીખી પણ શકીએ. એવું બી નથી કે આપણે બધું જરૂરી છે કે આપણને આવડતું હોય. તો આઈ થિંક હું હવે આપણા બીજા જે સાથી વોલન્ટિયર્સ છે એમને 1 by 1 કહું છું એમના અનુભવ શેર કરવા માટે. તેજસ પ્રભુજી, આઈ થિંક બધા આપણા કો વોલન્ટિયર્સ હેન્ડ રેઝ કરશે તો હું જોઈ શકીશ કે કોણ આજે પ્રેઝન્ટ છે. હા, તેજસ પ્રભુજી, આપણે શરૂઆત કરીએ. શોર્ટમાં આપણે 2 મિનિટમાં આપણો અનુભવ શેર કરવાનો છે દરેકે. હરે કૃષ્ણ પ્રભુજી અને સૌ હરિભક્તોને હરે કૃષ્ણ. મારું નામ તેજસ મેવારા છે. હું પાલનપુરથી છું, ઉત્તર ગુજરાતથી. હું જુલાઈ મહિનાની બેચથી ભગવદ્ ગીતાના યજ્ઞમાં જોડાયો હતો અને એ પછી મેં લેવલ 1 મારું 5 વખત પૂરું થયું છે અને લેવલ 2માં હું છું. અને એ સાથે હું વોલેન્ટિયર સેવામાં એડમિનનો રોલ એક આપી રહ્યો છું, જેમાં મારા ગ્રુપમાં જે બી મેસેજીસ છે કે જે બી હેલ્પ જોઈતી હોય હું પૂરી પાડું છું. અને ભગવદ્ ગીતામાં જોડાયા પછી મને બહુ જ માનસિક શાંતિ મળી છે. જપ કરવાથી બહુ શાંતિ મળે છે. બહુ જ સારો અનુભવ છે, જેને અનુભવી શકાય એમ નથી. અને મારું એક જ અભિપ્રાય છે બધા માટે કે જિંદગીમાં જેને બી ભગવદ્ ગીતા બાકી હોય એ મહેરબાની કરીને એકવાર પૂરી કરી લે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુજી, તમે પોતે ડોક્ટર છો, ક્લિનિકમાં બી તમારા ટેબલ ઉપર ભગવદ્ ગીતાની બુક રાખો છો અને સવારના ક્લાસમાં તમે શ્લોક લો છો અને ઝૂમનું સેવા આપો છો. તમારો અનુભવ પ્લીઝ શેર કરો બીજા આપણા. યસ પ્રભુજી, હરે કૃષ્ણ. હું ડોક્ટર જિગ્નેશ કોશિયા, રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં પ્રેક્ટિસ કરું છું. એનોરેક્ટલ સર્જન છું. છેલ્લા 10 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. મારી લેવલ 1માં 5 બેચ કમ્પ્લીટ થઈ ગઈ છે. એક વખત હિન્દી, એકવાર ઇંગ્લિશ ને 3 ગુજરાતી બેચ મારી અત્યારે પૂરી થાય છે. હું ઘણા સમયથી આપણે ઇસ્કોન સાથે અત્યારે જોડાયેલો છું, જેમાં હું સવારે એડમિન છું. સવારની બેચમાં અત્યારે પણ ધર્મેશ પ્રભુજીને થોડું ઘણું જે કઈ પાછળથી સપોર્ટ થાય એ બધું કરું છું. શ્લોક પઠન કરું છું, આરતી, અને બાકી આપણા જે ભગવદ્ ગીતાના ક્લાસના પ્રચાર માટે હું હંમેશા મારા સ્ટેટસ મૂકતો હોઉં છું ફેસબુકમાં. અને હું ગમે ત્યાં જયારે કોઈ પ્રસંગમાં જાઉં છું તો ત્યાં બધા માણસોને આ વિશે માહિતી આપું છું. અને બુક્સ હંમેશા મારી કારમાં 5 કોપી ભગવદ્ ગીતાની હંમેશા હોય છે મારી કારમાં. મારી હોસ્પિટલમાં 8-10 કોપી હંમેશા હોય છે. મારા ડેસ્ક ઉપર 1 કોપી રેગ્યુલર હોય છે ભગવદ્ ગીતાની, કે મારા પેશન્ટ આવે અને જોવે તો એમને એવું થાય કે નહીં, આ સર્જન છે અને ભગવદ્ ગીતા વાંચે છે તો આપણે પણ વાંચવી જોઈએ. અને જો આ ટાઈમ કાઢી શકતા હોય તો આપણાથી તો ટાઈમ નીકળવો જ જોઈએ એટલે આટલો. તો એ થોડું કદાચ આપણું શું છે, મારામાંથી લોકોને પ્રેરણા મળે એટલા માટે. અને બાકી ફિઝિકલ સેવા પણ હું સવારે મંદિરે રોજ 4 વાગ્યાથી આપું છું, જેમાં ત્યાં મંદિરની સાફ સફાઈ થી લઈને પ્રસાદ વિતરણ થી લઈને આરતી બધાને આપવું, આ બધું ફિઝિકલ સેવા પણ હું આપું છું. અને ઘણા સમયથી હું જપ પણ કરું છું. અને આ બધાનો ફાયદો આપણી રૂટીન લાઈફમાં ખૂબ જ થાય છે, જેનાથી આપણું મન શાંત થાય છે. ગુસ્સા ઉપર જનરલી હું શોર્ટ ટેમ્પર માણસ હતો અને મને જલ્દી ગુસ્સો આવી ગયો. તો જ્યારથી ભગવદ્ ગીતા આપણે વાંચીએ અને તમારા બધા ભક્તોનો સાથ મળે તો આ આપણો મગજ ઉપર ઘણો બધો કંટ્રોલ કરી શકાય છે, ગુસ્સા ઉપર ઘણો કંટ્રોલ કરી શકાય છે. તો આપ બધાને વિનંતી છે કે આપ પણ જો વોલેન્ટિયર સેવામાં જોડાઓ
અને આપણા કોર્સનો પ્રચાર કરવા માટે કટિબદ્ધ થાવ એવી મારે આપના બધાને વિનંતી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આપણા સાથે દુબઈથી આરતી માતાજી છે, તો આરતી માતાજી તમારો સેવાનો અનુભવ પ્લીઝ શેર કરશો. હરે કૃષ્ણ પ્રભુજી. હું એપ્રિલ 2021 થી લેવલ 1 કોર્સમાં જોડાયેલી અને આજ સુધી 3 બેચ ગુજરાતી પણ કરી, અને આ એક રોજિંદો સત્સંગ બની ગયો છે, જેનાથી એક ધર્મેશ પ્રભુજી ઘણી વાર કહે છે ને કે એક માણસનું મેન્યુઅલ, માણસને જીવન કેવી રીતે જીવવું જોઈએ, ભગવત ગીતામાંથી એક સાક્ષાત મળે છે. અને સાથે સાથે વોલેન્ટિયર સેવાનો પણ મોકો મળ્યો છે, તો નાનું પીપીટી નું કામ જે આવે છે એ કરીએ છીએ. ઘરમાં નાના બાળકો પણ ગીતાના શ્લોકો બોલતા થઈ ગયા છે, તો ખૂબ આનંદ થાય છે આ કામ કરીને. તો હું એ જ કહીશ કે આપણે આપણો સત્સંગ ન રોકીએ, કેમ કે કેવું થશે કે એકવાર આપણે ગીતા શીખી લેશું તો એમ થશે એકવાર મેં કરી લીધું છે, આ મારું થઈ ગયું, જેમ ડિગ્રી લઈ લીધી એમાં થઈ ગયું, પણ સત્સંગ ન રોકવો જોઈએ. જે તો આપણે બધા લેવલ 2 ન કરી શકીએ તો ધી બેસ્ટ, પણ જો ન કરી શકીએ તો લેવલ 1 તો આપણો કન્ટિન્યુ રાખીએ, પ્લસ બીજાને પણ આપણે હાથ પકડીને કહીએ કે આ કોર્સ કરો એમ. જેમ કે અત્યારે આપણા જ લેવલ 1 માં મારા દાદી છે રાજકોટથી, પછી મારા મામા છે, મારી બેન છે, તો એવી રીતે આપણે આપણા પરિવારથી જ શરૂઆત કરીએ તો એમને પણ ફાયદો થશે, અને બીજાને પણ આપણે લાવી શકશું. જો આપણા પરિવારને લાવશું તો આપણે એમના મિત્રોથી ઘણા બધા આવી શકશે. તો જરૂરથી આપણે આનો પ્રચાર વધારીએ, એ જ મારી વિનંતી છે. હરે કૃષ્ણ. બહુ સરસ માતાજી. આપણી સાથે કુમુદ માતાજી છે. કુમુદ માતાજી શ્લોક પઠન બી કરે છે. માતાજી તમારો અનુભવ બી પ્લીઝ શેર કરશો. હા, શ્લોક પઠન માટે જ હું ખાલી એટલું કહી શકીશ, અને ભગવદ્ ગીતાના ક્લાસીસ માટે આમ તો પહેલેથી જ મારું ફેમિલી બેકગ્રાઉન્ડ અમારું મારા સાસરિયા તરફથી સ્પિરિચ્યુઅલ જેવું જ હતું. ફ્રોમ વેરી બિગિનિંગ હું પોતે અમારા મંદિરના ટ્રસ્ટીમાં હતી, એટલે ભગવાનનું એટમોસ્ફિયર તો ઓલમોસ્ટ અમારે ત્યાં છે જ, આજની તારીખે છે. પણ એમાં આ ભગવદ્ ગીતાનો એડિશન થતા સૌથી વધારે મને ફાયદો એ થયો કે જે રઘવાટ ભર્યું કામ થતું હતું મારાથી, એ હવે વિચારી કરીને આપણે એકચ્યુઅલમાં આપણે શું કરવું જોઈએ, સ્પિરિચ્યુઆલિટીમાં કેવી રીતના આપણે આગળ વધવું જોઈએ, એ ભગવદ્ ગીતાના કોર્સમાં મે 2021માં જોઈન થઈ ત્યારે મને વધારે પ્રત્યક્ષથી ખબર પડી, અને શ્લોકા પઠનથી એમાં વધારે ઇમ્પ્રુવમેન્ટ થઈ. બસ એટલું જ કહેવા માંગુ છું. અને છેલ્લું કે જેટલા લોકો તમારા ફેમિલી મેમ્બર્સ કે ગ્રુપ્સ કે ઓફિસ સર્કલ ક્યાંય પણ હોય તો એમને બધાને અવશ્યથી કહો કે એટલીસ્ટ એક વખત તો આ 18 દિવસનો કોર્સ કરી જુઓ. બસ ધેટ્સ ઇટ. હરે કૃષ્ણ. હરિબોલ. કુમુદ માતાજી એમના અમદાવાદ વિસ્તારમાં ઇવન મંદિરમાં પોસ્ટર પ્રિન્ટ કરીને પણ લગાવેલા, તો જેનાથી વધારે લોકોને આની માહિતી મળે કોર્સની. આપણી સાથે કલ્પના માતાજી જોડાયેલા છે. હરે કૃષ્ણ. વેલકમ કલ્પના માતાજી, વેલકમ વેરી મચ. તો જસ્ટ એક બ્રીફ ઇન્ટ્રોડક્શન. આપણે ઇસ્કોનમાં બાળકો માટે ઘણી બધી તકો છે. શ્લોકનું પઠનથી લઈને ક્લાસીસ છે, સ્પેશિયલ સન્ડે ક્લાસીસ બી થાય છે. તો કલ્પના માતાજી અમારા બાળકોના વર્ગ લે છે સાંજે 7 વાગ્યાના. તો માતાજી તમે આ કોર્સ વિશે થોડું જાણકારી આપશો અને જણાવશો કે બાળકો અને મોટાઓના કોર્સમાં શું ફરક છે અને કેવી રીતે બાળકોનો પ્રતિસાદ રહ્યો છે. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ ધર્મેશ પ્રભુજી. મને બહુ જ આનંદ થાય છે તમારી સાથે મારી વાતો શેર કરવાનું, કારણ કે હું છેલ્લા 2 મહિનાથી આ
કોર્સ મને બહુ ઈચ્છા હતી. હું નમા નિષ્ઠા દાસને હું પહેલાં મારું કહું કે મેં કેવી રીતના જોઈન કર્યું. હું એક આર્ટ ટીચર છું, મુંબઈમાં રહું છું, અને મેં જુલાઈ લાસ્ટ યર જ્યારે પહેલી વાર ઓનલાઈન ક્લાસ ચાલુ થયો ભગવદ્ ગીતાનો, મેં ઇંગ્લિશના 4 થી 5 કોર્સ કર્યા છે. લેવલ 1 જ કર્યું છું મેં એટલા. અને એના પછી હું ભક્તિ શાસ્ત્રીમાં પણ છું નમા નિષ્ઠા દાસ સાથે, અને એમના હું સેટરડે સન્ડે જે લેવલ છે એમનું એ જોઈન કરીને હું એમનો સત્સંગનો લાભ લેવો છું. અને એમણે જે આપણને જે બહુ જ પહેલાં લેવલ 1માં આપણને હંમેશા એવું લાગે કે આ છે. મને પણ એવું જ લાગ્યું હતું તમારા હું પણ જોઈન થઈ હતી, અને મને પણ એવું લાગ્યું હતું કે હું ફક્ત એ કોર્સ જ છે, જોઈએ આપણે શું કરવાનું છે આગળ. પણ એમના જે દ્રષ્ટાંતો અને જે જીવન લક્ષ્ય છે આપણું, જે અહીંયા આવવાનું આપણું જે જીવન લક્ષ્ય છે એ એમણે એવી રીતના સમજાવ્યું જાણે કે સાચે જ આ વસ્તુ છે જગતમાં, અને આપણે એનાથી કેટલા દૂર છીએ. અને એ મને જાણવા મળ્યું. અને મને બહુ ઈચ્છા થતી હતી કે હું ક્યારેક કરું, પણ મને એ લેવલ પર આવવું હતું કે મને સેવા આપવી હતી. તો હું નમા નિષ્ઠા દાસ પાસે પૂછ્યું એમણે, અને તમારા જેવા બધા એમણે એટલું તકો આપી છે આપણને કે લેવલ 1 કર્યું, લેવલ 2, લેવલ 3 કર્યું, અને એમણે આપણને તકો આપી કે તમે પણ શીખવાડો. કારણ કે જ્યારે આપણે સત્સંગ કરીએ તો આપણે જે નોલેજ છે આપણે બીજાને આપીએ, એ વધારે વધતું જાય. જેવી રીતના શીલા પ્રભુપાદજીએ કર્યું છે. અને હું બહુ આભારી છું. અને ધર્મેશ પ્રભુજીએ અને સુધીર પ્રભુજીએ મને આ તક આપી કે તમને હું એક્સપ્રેસ કરું મારી વાતો. હું બાળકોનું લઈ રહ્યું છું. આજનો જ હું અનુભવ કરું છું કે આજે અમારો છેલ્લો દિવસ હતો, અને છોકરાઓ એવા કોમળ મનના હોય છે કે એમની પાસેથી તમને જાણવું તમને બહુ ગમે, અને તેમને શીખવાડવું તમને વધારે ગમે. કારણ કે એ લોકોના જે એક્સપિરિયન્સ મને કીધા, ને આજે મને એમ થયું કે સાચે મેં કંઈ સારું કામ કર્યું છે કે હું એક આખા આટલા જે આત્માઓ જોડાઈ છે મારી સાથે, એને એમાંથી એક આત્માને પણ હું જો ટચ કરી જાઉં તો વધારે સારું. ને એ બાળકો મને આજે બોલ્યા કે મિસ હું જ્યારે જપ કરું, એ લોકોને મેં જપ કરાવવાનું ચાલુ કરી દીધું હતું, ને કે મિસ અમે જપ કરીએ ત્યારે એણે કીધું કે મિસ મને એવું લાગે કે ભગવાન મારા બાજુમાં ઊભા છે. એ લોકોને આજે હું અમારી ઢુવાટી ઊભી થાય છે, અને એ લોકો મને એવી રીતના બોલ્યા તો મને એટલું સરસ લાગ્યું કે લાઈક અને એવી સેવા હું કરી રહી છું, તો તમે પણ આગળ આવો અને તમે પણ સેવા કરી શકો છો. અને આપણે કોઈના જીવનને આ ભક્તો કે નાનપણથી જે મોટા થવાના છે ને એને આપણે ભક્તિ માર્ગ બતાવીએ તો કેટલું સારું. ને મેં એમને કીધું પણ કે તમારા મા બાપે કેટલું સરસ કામ કર્યું છે કે તમે ભગવદ્ ગીતાના યજ્ઞમાં જોડાયા છો, અને આઈ એમ સો ગ્લેડ. અને બીજું કે બીજાએ પણ મને એમ કીધું કે હી કેન જસ્ટ વેન હી ઇઝ સૂએ છે તો એને પૂરું બ્રહ્માંડ દેખાય છે. તો કેન યુ બિલીવ દેટ દે આર સો ઇનોસન્ટ, દે વર જસ્ટ દે કેન એક્સપિરિયન્સ દેટ એન્ડ દે વર સેઇંગ દેટ. મેં કીધું તમારા અનુભવ કહો. ને આઈ ડિડન્ટ એક્સપેક્ટેડ સુધીર પ્રભુજી, ધર્મેશ પ્રભુજી કે દે વિલ સે ધીસ કાઇન્ડ ઓફ થિંગ્સ ટુ મી, એન્ડ આઈ એમ સો હેપી. એટલે હું તમને કહું કે તમે સેવા આપો, તમે સત્સંગમાં જોડાઓ, અને એનો તમે અનુભવ કરો. હું પોતે 16 માળા કરું છું. જ્યારે મને પહેલી વાર મને થતું હતું તો જેમ ધર્મેશ પ્રભુજીએ કીધું કે એવું લાગતું હતું કે કેટલો ટાઈમ ગયો મને આ પહેલી માળા કરવામાં. જ્યારે પછી જેમ જેમ હું માળા કરતી ગઈ તો મને એમ લાગે કે આ તો મારી 2 મિનિટમાં માળા પતી ગઈ. તો એ આટલો ડિફરન્સ હું મારામાં જોઈ રહી છું. તો તમે પણ એનો અનુભવ કરી શકો છો અને એનો લાભ લઈ શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. કદાચ વધારે બોલાઈ ગયું તો મને માફ કરજો, પણ હું આજનો અનુભવ મને હજી પણ મારા માથામાં ગુંજી રહ્યું છે જ્યારે 3 છોકરાએ મને મારી સાથે આ વાત શેર કરી. હરિબોલ માતાજી, બહુ સરસ. કેમ કે આપણે બાળકોમાં જેમ ગીતાનામાં ત્યાં આપણે શું કે લેક્ચરમાં બી આપણે ત્યાં ડિસ્કશન થયું હશે કે ક્વિઝમાં બી ક્વેશ્ચન હતું ને કે કયો એજ છે ગીતા સાથે આપણે સંપર્ક આવવામાં, જ્ઞાન સમજવામાં. આઈ થિંક બધા ભક્તોનો અનુરોધ છે કે તમારા પરિવારમાં જે બાળકો છે એમને બી તમે આમાં એનરોલ કરાવી શકો છો નેક્સ્ટ બેચ માટે. અને એજની કઈ લિમિટ નથી. 6 વર્ષથી લઈને 12-15 વર્ષ સુધીના બાળકો આવી શકે છે. એનાથી મોટા હોય તો પછી આપણે મોટા ની બેચમાં જોઈન થઈ શકે છે.
સીમા માતાજી, હરે કૃષ્ણ, તમે છો અહીંયા? સીમા માતાજી ડ્રોપ થઈ ગયા છે. આવ્યા હતા આજે, શ્લોક બોલ્યા હતા એમને. અચ્છા, હા, ટાઈમ કદાચ થઈ ગયું છે. આપણે નીતિ માતાજી છે આપણા ગ્રુપમાં. હરે કૃષ્ણ નીતિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા, તમે તો હા જસ્ટ તમારો અનુભવ છે પણ પ્લીઝ શેર કરી શકો છો. એમનું તો આખું કુટુંબ છે. જો સીવી વ્યાસ પ્રભુ એમના ફાધર છે, મનદીપ પ્રભુ એ બી વોલેન્ટિયર બન્યા છે. સો યસ માતાજી. હા, સો પ્રભુજી 16th બેચમાં ગુજરાતીમાં મેં સ્ટાર્ટ કર્યું ઓગસ્ટમાં, અને ધીસ ઇઝ માય સેકન્ડ બેચ. અને બહુ સારું લાગે છે, બહુ શીખવા મળે છે, નોલેજ. અને પ્લસ આઈ નેવર થોટ ઓફ જોઈનિંગ ઓનલાઈન પ્લેટફોર્મ જે અત્યારે મળ્યું છે. દેટ ઇઝ આઈ એમ રિયલી થેન્કફુલ ટુ ગોડ. એન્ડ આઈ જસ્ટ વોન્ટ ટુ શેર સમથિંગ એઝ મેં કોઈ સ્પીચ નથી બનાવી, પણ થોડા ટાઈમ પહેલા જ મને ક્લાસના ટાઈમ પહેલા જ મને થોડું એમ થયું કે મારે કંઈક બોલવું છે. તો હું થોડું કહેવા માંગુ છું, જસ્ટ 2 minutes. કે સૌથી પહેલા તો થેન્ક યુ ટુ બિગ હરિબોલ ટુ ધર્મેશ પ્રભુજી ફોર ઇનક્રેડિબલ સેવા અને એમનું નોલેજ જે એમ જે શીખવાડે છે, એમનું જે ગીતાજીનું જે જ્ઞાન આપે છે, ઇટ્સ વેરી મચ અતુલ્ય કહી શકું. અને સેકન્ડ થિંગ ઇઝ ઓલવેઝ એડમિન. જે એડમિન હોય એમનું કામ ઘણું હોય છે જે દેખાતું નથી. સો એક્ઝામ્પલ આપું તો શાક, આપણે ગુજરાતીમાં શાક બનાવીએ તો કલર દેખાય, કયું શાક છે બધું દેખાય, પણ છેલ્લે જ્યારે મોઢામાં કોળિયો મૂકે તો ખબર પડે આમાં મીઠું જ નથી. તો એડમિન જોબ ઇઝ લાઈક અ સોલ્ટ. And I'm very much thankful to admin Disha Mataji. Very much thank you to you. Secondly, backend team like અમિતા માતાજી છે, કે હું હમણાં જ બધાને જાણતી થઈ છું. એટલે આરતી માતાજી છે કે જેમનું એટલે શેડ્યુલ કરવામાં કે અનુવાદ ને શ્લોક બોલવામાં શેડ્યુલ કરે. પ્લસ જે બોલ્યા, જે હું પણ 2-3 વાર મને પણ ચાન્સ મળ્યો હતો, સીમા માતાજી કે દેવલ માતાજી મારી સાથે શ્લોક બોલવામાં હતા જ્યારે હું અનુવાદ બોલી હતી. સો મને જાણવા મળ્યું કે શ્લોક કેમ બોલાય. તો થેન્ક યુ વેરી મચ ટુ ઓલ ઓફ ધેમ. પ્લસ ઓલ ધ વોલેન્ટિયર્સ લાઈક સુધીર પ્રભુ આપણી સાથે છે, અને લાઈક બીજા સર્વે ભક્તોને લાઈક જયશ્રી માતાજી, હું જેમને ઓળખું છું એમના નામ લઈશ. તેજસ પ્રભુ, ડોક્ટર સાહેબ છે આપણી સાથે. પછી કુમુદ માતાજીને પણ મેં ગઈકાલે જ વોલેન્ટિયર્સ માં પહેલી વાર ઇન્ટ્રોડક્શન થયું. સો થેન્ક યુ વેરી મચ એવરીવન. અને ભગવાનને પણ થેન્ક યુ સૌથી પહેલા તો, કે આ રીતે બધાને ઓનલાઈન આપણે ભેગા થયા અને ભક્તિ કરી. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ, હરિબોલ. હા, આપણા સાથે વ્યાસ પ્રભુ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જેમ આગળ લાસ્ટ પહેલો બેચ જોઈન્ટ કર્યો છે, પૂરો થયો, ફીસ પૂરી કરી, સર્ટિફિકેટ મેળવ્યું. આ બીજો બેચ છે, આજે બીજો બેચ પણ પૂરો થયો. ઇન બિટવીન ધર્મેશ પ્રભુજીએ મને બહુ સારો એક મોકો આપ્યો કે એકાદશીના દિવસે 15મો અધ્યાય શ્લોક બોલવા માટે. મને ખૂબ આનંદ થયો. અને એના પછી આ ક્લાસમાં પણ ફરીથી 15મો અધ્યાય મારો 4 દિવસ પહેલા બોલવામાં આવ્યો. ખૂબ ખૂબ આનંદ. અદ્ભુત. હવે મારે એક વસ્તુ વોલેન્ટિયર્સમાં કહેવી છે કે મારે એરિયામાં ટેમ્પલેટ્સ બનાવીને મંદિરોમાં અને લાઇક માઇન્ડેડ પીપલોમાં ડિસ્ટ્રીબ્યુટ કરવા છે. તો મને એનું કાંઈક રાઇટઅપ મળી શકે. ચોક્કસ પ્રભુ, આપણે ગઈકાલે વાત થઈ હતી, તમને આપી દઈશ મટીરિયલ. હરે કૃષ્ણ. સો પ્રભુજી, આપણે ઓલમોસ્ટ બધા વોલેન્ટિયર્સે તો વાત એમની મૂકી છે.
આપણે ઇવન ડિવોટીસ ના બી ફીડબેક લઈ શકીએ ટાઈમ હોય તો. ચોક્કસ. હરે કૃષ્ણ. ચોક્કસ. થેન્ક યુ વેરી મચ સુધીર પ્રભુ. હું ખાસ કરીને કહેવા માંગીશ કે મારામાં ઘણી બધી ખામીઓ છે અને મારું જ્ઞાન છે ઘણું અધૂરું છે, પણ છતાં પણ મને નામનિષ્ઠા પ્રભુએ જે આ તક આપી અને આપ સર્વે જે સમય આપ્યો કે જેનાથી કરીને મારા જ્ઞાનમાં પણ ઘણી બધી વૃદ્ધિ થઈ. આપ સાથે પણ જ્યારે ચર્ચા કરું, તમને પ્રશ્ન પૂછું ત્યારે ઘણીવાર એવા જવાબો આવતા હોય કે જે ખરેખર મને પોતાને એમ લાગે કે ઓ માય ગોડ, આ પણ એક સાચો અને એક પરફેક્ટ આન્સર છે. તો એ બધું જાણવા મળે છે, મને પણ ઘણો બધો શીખવા મળે છે. એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છું. અને મારી ક્યાંય પણ ભૂલ ક્ષતિ રહી ગઈ હોય અને પ્રેઝન્ટેશન મટીરિયલમાં અથવા તો આ ઓવરઓલ પ્રોગ્રામ કન્ડક્ટ કરવામાં ક્યાંય ઘણી જગ્યાએ રહી ગયું હોય છે, મને પણ ધ્યાનમાં આવે છે. તો એના માટે હું માફી માંગુ છું. અને ઇમ્પોર્ટન્ટ વાત કે તમે જ્યારે અત્યારે ફીડબેક આપો છો ત્યારે તમે એવા પોઈન્ટ પણ કહો કે જ્યાં અમારે ઇમ્પ્રૂવ કરવાની જરૂર હોય. કારણ કે જ્યારે આ પ્રોગ્રામ છે હવે મોટા ફલક પર જઈ રહ્યો છે, રાઈટ? 5 લાખથી વધારે લોકો થયા છે, દર વખતે લોકો વધતા જાય છે. એટલે જો આપણે ઇમ્પ્રૂવ નહીં કરીએ તો અમે એમાં વધારે ભગવાનની સેવા નહીં કરી શકીએ, પ્રભુપાદનું કામ સારી રીતે નહીં કરી શકીએ. એટલે પ્લીઝ તમે એવા પણ પોઈન્ટ કહો કે જ્યાં આગળ ખરેખર ઇમ્પ્રુવમેન્ટની જરૂર હોય, જ્યાં નબળાઈ લાગતી હોય, એવા પોઈન્ટ પણ તમે જરૂર કહેજો. બરાબર? હરે કૃષ્ણ. યસ, સીમા માતાજી જોઈન થયા છે પ્રભુજી. યસ. મ્યુટ લાગે છે માતાજી. મને એકલા જ નથી સંભળાતો કે શું? ના પ્રભુજી, મ્યુટ છે એમનો વોઇસ. મ્યુટ છે. ઓકે. માતાજી અવાજ નથી આવતો તમારો. ઓકે, યસ. મીનવાઇલ ચેટબોક્સમાંથી ઘણા મેસેજ આવી રહ્યા છે અને ઘણાને કંઈક તમે મીનવાઇલ ચેક કરો ને સીમા માતાજી. મારે જસ્ટ એક નાની પોઈન્ટ કહી દેવો છે. બેસિકલી જે 3-4 મેજર પોઈન્ટ છે. શ્રદ્ધાવાન જે છે 26મી સપ્ટેમ્બરે સાંજે 6:45 વાગે છે. એટલે તમે બધા ફોર્મ ભરી દેજો પ્લીઝ. તો સો દેટ વી કેન ડુ દેટ સેરેમની. અને સરસ એમાં ભગવાનની પૂજા થશે અને તમારા નામે ત્યાં આગળ ફૂલ ચડાવવામાં આવશે અને તમને રાધા ગોવિંદના આશીર્વાદ મળશે, જેથી તમે આજીવન એટલીસ્ટ એક માળા કરી શકો. તો મારી બધાને વિનંતી છે, જરૂર કરો. પછી બીજું કે જે લેવલ 2 જે છે એ 2 ઓક્ટોબર શનિવારે 6 વાગ્યાથી ચાલુ થાય છે. તો એનું જ બી ફોર્મ સર્ક્યુલેટ કરેલું છે. એમાં 4 બુક છે: ભગવદ્ ગીતા, ભક્તિ રસામૃત સિંધુ અને ઉપદેશામૃત અને ઈસોપનિષદ. આ પ્રભુપાદે નક્કી કરેલી 4 બુક છે. એ 4 બુક આપણે કરવામાં આવશે. અને એમાં રેગ્યુલર હાજરીની એક આવશ્યકતા હોય છે, રેગ્યુલર સાધના ચાર્ટ છે એક ભરવાનો હોય છે, અને એસાઇનમેન્ટ કરવાના હોય છે. આ 3 એની મિનિમમ રિક્વાયરમેન્ટ છે. બીજી કોઈ રિક્વાયરમેન્ટ એમાં હોતી નથી. અને જે નેક્સ્ટ કોર્સ છે એ 4 થી 21મી ઓક્ટોબર સુધી ચલાવવામાં આવવાનો છે. તો એના માટે જરૂર તમે બધાએ એનીવે શરૂઆત કરી દીધી છે, મને દેખાઈ રહ્યું છે. ઘણા બધા ભક્તોએ પોતાનો પ્રચાર અને અલગ અલગ આઈડિયાસથી કરી રહ્યા છે. તો પ્લીઝ ડુ દેટ. જેને પણ હવે દાખલા તરીકે 4 ઓક્ટોબર સુધી કંઈ ગેપ રહેતો હોય તો આ મંદિરના રેગ્યુલર પ્રોગ્રામ છે. તો એની તેજસ પ્રભુ અને દિશા માતાજી ગ્રુપમાં સર્ક્યુલેટ કરતા રહે છે એની આ લિંક. તો એમાં સવારના 4:30 થી લઈને સાંજ સુધીના પ્રોગ્રામો હોય છે. તો જરૂર તમે બધા એમાં જોઈન થઈ શકો છો. અને માયાપુરની યાત્રા છે 25 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર. તો પ્લીઝ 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 આઈ રિક્વેસ્ટ whoever can spare that time અને can join. It will be a great uplifting experience, I tell you. મારા પોતાના અનુભવથી કહું છું કે ભક્તિમાં ઉન્નત થવાનો ભક્તોના સત્સંગ જેવો અચૂક અમુક બીજો કોઈ ઉપાય નથી. ઓટોમેટિક જપ વધવા મળે, ઓટોમેટિક જપમાં આનંદ આવવા મળે, ઓટોમેટિક સેવા કરવાની ઈચ્છા થાય, ભક્તોના સત્સંગથી થાય છે. જે મને મળ્યો છે નામનિષ્ઠા પ્રભુને બીજા ભક્તોનો સત્સંગ આગળની યાત્રાઓમાં અમૂલ્ય. તો મારી તમને બધાને વિનંતી છે કે એ કરો. અને આ 18 દિવસમાં બીજું કાંઈ તમે સાથે ન લઈ જાઓ, બીજું બધું ગીતાનું જ્ઞાન ભૂલી જાઓ તો ચાલશે. એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ. તો પ્લીઝ that you must do. Okay, Hare Krishna. So with that